જય સચ્ચિદાનંદ મહાત્મા, જય જય સચ્ચિદાનંદ, જય સત ચિત્ત આનંદ. હવે આગળ અમારે જ્યારે પણ સુરેશભાઈએ અમને એડ્રેસ કર્યા કે તમે આવીને 2 શબ્દો કહો, ત્યારે તો ઉપયોગ નહોતો ગોઠવાયો. પણ હવે જ્યારે ખાસ કરીને આપણે દાદાનો સત્સંગ કે દાદાની સમજ શેર કરવાનો અમારા ભાવેશભાઈના ભાગે આવ્યું, તો ભાવેશભાઈ ઉઠ્યા ને દાદા આગળ અને ભાવેશભાઈ પાછળ આવ્યા. આ દાદાની કૃપા કેવી હોય છે તે વાત છે કે ટાઈમે હાજર રહેતી જ હોય છે. મહાત્માઓ, અમે કનુદાદાની સાક્ષીએ સિમંદર સ્વામીને, દાદાજીને અને અહીંયા બધા જ નમસ્કાર કર્યા. હવે કનુદાદાજીની સાક્ષીએ એટલે કઈ રીતે? હવે ગઈકાલે પણ વાત થઈ હતી કે એમની અંદર જે દાદા ભગવાન પ્રગટ થયા છે તે સાક્ષીએ, અને દાદાશ્રીના પણ વચનો છે આપણી પાસે કે કનુભાઈ માટેના નટુકાકાની નોંધપોથીમાં પણ ઘણા બધા આશીર્વચનો છે. તમે વાંચશો તો ખ્યાલમાં આવશે કે કનુ દાદાજી અને દાદાજીનું એ શું કનેક્શન હતું એકબીજા સાથે પરસ્પર દશા ખાતે. દાદા ભગવાનની નજીક કે દાદા ભગવાનના દરઅસલ સ્વરૂપે દર્શન થવા એ આપણી પૌદ્ગલિક ક્ષમતાની બહાર છે. ટ્રાય કરવા જશો તો પણ નહીં થાય. પણ જો આ સાક્ષીએ કરશો ને તો તમને દર્શન થશે. કેમ કે જો દાદાની નજીક, મૂળ કારણ, મૂળ નિમિત્ત આપણું દાદા ભગવાન અંબાલાલ દાદા, પણ દાદા ભગવાન મૂળ કારણ, એ દશા સાથે જો એની નજીકમાં નજીક હોય તો કનુ દાદાજી રિયલમાં પણ અને રિલેટિવમાં પણ. રિલેટિવમાં કઈ રીતે? તો કે કેટલાય અવતારોથી બંને દાદા સાથે ને સાથે જ, અને આજે પણ સાથે જ હશે, જ્યાં પણ હશે ત્યાં કલ્યાણ માર્ગમાં કેટલાય અવતારોથી સાથે ને સાથે. અને પ્રયોગ, બંને દાદાનો ચાલી આવતો પ્રયોગ જ્ઞાની પુરુષના જ્ઞાન અવતાર તરીકે આપણને સૌને કામમાં લાગ્યો. એટલે રિલેટિવમાં તો ખરો જ, અને રિયલમાં પણ. દાદા 1963 પછી મોટા દાદાની જે કૃપા ઉતરી અને દાદા ભગવાન પરમાત્મા સ્વરૂપે કાકામાંથી, કાકા હતા, દાદા હતા, વડીલ હતા, બધી પરમાત્મા સ્વરૂપે ખુલ્લા થઈ ગયા. એટલે કનુ દાદાજી જ કે જો તમારે દાદા ભગવાનના દર્શન કરવા હશે ને તો એમણે સ્ટેપિંગ બતાવેલું છે એક સત્સંગમાં કે અહીં દાદા છે, થોડેક જ નીચે અમે છીએ. કનુ દાદાનો લઘુત્તમ ભાવ જ્ઞાની પુરુષ, પણ એ ઓલવેઝ માસ્ટર. એટલે કોઈ દિવસ એમને પેરેલલ નહીં ગણે. દાદા અને અમે અહીંયા છીએ. અને કે જો તમારે દર્શન કરવા હશે ને તો તમે અમારા સ્ટેપ પર આવશો ને તો તમને દાદાના અસલ દર્શન થશે. એટલા માટે જ આ નમસ્કાર કરવાનું કારણ કે આ સાક્ષી આપણી લાઈવ લિંક છે. પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષીએ જે કહીએ છે ને એ નજીકમાં નજીક એ દશાનો જો અનુભવ થયો, ખુલ્લી થઈ હોય, તો મોટા દાદા પછી આ કનુ દાદાજી, અને એ જ દશા કનુ દાદાજીના જ્ઞાની પુરુષના દેહના માધ્યમ દ્વારા, એ દિવ્ય દેહના માધ્યમ દ્વારા આપણને સૌને પ્રાપ્ત રહી.
હવે ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ તો આપણે સૌ સમજ્યા જ છીએ. દુનિયાભરમાં ગુરુ પૂર્ણિમા ઉજવાય છે, એનું મહત્ત્વ સૌ જાણે. ભારતમાં ખાસ અને વિદેશોમાં પણ આપણા ઇન્ડિયન સિટીઝન્સ જ્યાં પણ હોય, બધા ભારતીય નાગરિકો બધા, તે પણ વિદેશમાં જે વસેલા છે આજે, એમની પણ ઉજવણી તો હોય છે જ. ગુરુ પૂર્ણિમામાં મહત્વની વસ્તુ છે ભાવ. તમે તમારી અંદર ગુરુ તમને કઈ રીતે સમજાયા છે અને તમે એ ગુરુ સાથે કઈ રીતે રહો છો, કયા ભાવથી રહો છો, કઈ સમર્પણતાથી રહો છો, એનું મહત્વ ખાસ છે. એટલે ગુરુ પૂર્ણિમા તો બધે ઉજવાતી હશે. આપણા મહાત્માઓ પણ અત્યારે દુનિયાભરમાં ઉજવતા હશે, જુદા જુદા ક્ષેત્રોમાં પણ ઉજવાતી હશે. પણ આપણે કયા ભાવથી ઉજવીએ છીએ, આપણી સમર્પણતા, એના પ્રમાણમાં ફરક આવી શકે. પણ એ આપણે ફરક જોવાનો નથી, પણ એનું મહત્વ સમજવાનું છે. સમર્પણતા અને ભાવનું મહત્વ છે. હવે અહીંયા ઉપસ્થિત સર્વે મહાત્માઓ તથા ઓનલાઈન જોડાયેલા બધા જ મહાત્માઓ વર્લ્ડ વાઇડ, એ બધાને અમારા હૃદયપૂર્વક જય સચ્ચિદાનંદ ફરીથી છે. I thank you all from the bottom of my heart for being here and for your presence. અને મહાત્માઓ, અહીંયા આપણે ભેગા થવાનો જે કુદરતી યોગ દાદા કૃપાથી પ્રાપ્ત થયો. અમને પણ ખબર નથી કે અમારું આવવાનું ગોઠવાશે. ભૂલીબેનના પરિવાર તરફથી રિક્વેસ્ટ હતી, મેં જોઈશું ને પછી ગોઠવાઈ ગયું અને આવવાનું થયું. એટલે આ કુદરતી યોગ જે આપણને પ્રાપ્ત થયો છે એ બહુ સુંદર છે. અને ખાસ કરીને આપણે અહીંયા હાજર છીએ તો કોની માટે? આપણે પોતાની માટે અહીંયા હાજર છીએ અને દાદા માટે. એટલે કે આપણી જ અંદર દાદા જે ગુરુ તરીકેની એની સ્થાપના થઈ છે, સદગુરુ, પરમપિતા, જ્ઞાત પિતા, આપણે દાદા માટે અહીંયા હાજર છીએ. એના પ્રોટેક્શન, એના નર્ચર માટે આપણે અત્યારે સૌ ભેગા થયા છે. એટલે એક મહાત્મા દશા, આપણી અંદર જે દશા છે પ્રગટ, આજ્ઞા સ્વરૂપે બિરાજમાન પ્રજ્ઞા શક્તિએ એ પ્રજ્ઞા પુરુષ સાથેની દશા સાથે એક મહાત્મા દશાની આ ઉજવણી છે. એટલે આ બહુ ગજબની વાત છે મહાત્માઓ. હવે ગુરુ પૂર્ણિમા અને મોક્ષ, આ ત્રણ શબ્દો છે. આપણે ગુરુ પૂર્ણિમાનું મહત્વ આજે સમજવું રહ્યું. આગળ તો ઘણી ગુરુ પૂર્ણિમા ઉજવે છે દાદાજીની હાજરીમાં, એટલે સદૈવ હાજર હતા ત્યારની વાત છે. અને ત્યાર પછી પ્રમાણો ઘણા બદલાઈ ગયા. પણ બદલાતા પ્રમાણો સાથે આપણા સ્વધર્મનું પ્રમાણ ના બદલાઈ જાય, એની કાળજી રાખવાની જરૂર છે. એટલા માટે આપણે સમજવું રહ્યું, ગુરુ કઈ રીતે, પૂર્ણિમા કઈ રીતે, અને મોક્ષ કઈ રીતે. બિફોર આ ત્રણ આપણે વાત કરીએ એ પહેલા એક આપણે ક્રિસ મુલરનો તમે દાખલો જોયો આજે. ક્રિસ મુલરનો, એમનું જે લગ્ન થયું, એને જ્ઞાન કઈ રીતે મળ્યું, છેલ્લામાં છેલ્લો મહાત્મા, તે પણ જર્મન. કોઈ વિચાર્યું આ જ્ઞાન ઇન્ડિયાની બહાર ગયું? કોઈ વિચાર્યું? 2018માં, ઓક્ટોબર 2018માં શું બન્યું આપણે સૌ જાણીએ છીએ. જ્ઞાની પુરુષને વિદાય આપી, હાજરીમાં વિદાય આપી.
અને છેલ્લોમાં છેલ્લો મહાત્મા રહ્યો તે બી જર્મન. પણ આ જુઓ, એને જ્ઞાન મળવાનું હતું તો કુદરતી રીતે કેટલા બધા ડોટ્સ કનેક્ટ થયા. ભગીરથભાઈએ કહ્યું ને કે બોમ્બેની ફ્લાઇટ મિસ થઈ ગઈ, ત્યાં નિલેશને મળ્યો. નિલેશ કે ચાલ તું જે શોધે છે ને તું આવ મારા ગુરુને મળ, તેને તે મળી જશે. અને પછી આગળ આપણે સૌ જાણીએ છીએ શું બન્યું તે. પણ તમે જુઓ એની ખોજ ક્યાં ક્યાં ફર્યો હતો એ. અને કુદરત બધા સંજોગો કેટલા બધા ડોટ્સ કનેક્ટ કરીને એને એ જગ્યાએ મૂક્યો. જ્ઞાની પુરુષનો યોગ પ્રાપ્ત થયો, ઓળખાણ થઈ. જે આંખો શોધતો હતો, એટલે આંખો એટલે જે વિતરાગતા એ શોધતો હતો, જે અભેદતા એ શોધતો હતો, એને અહીંયા દેખાઈ. અને એને સમર્પણ થયું, એને હૃદયથી. ત્યારે એને આ જ્ઞાન પ્રાપ્તિ થઈ. એટલે આપણે સૌએ આ સમજવું રહ્યું કે આ જે જ્ઞાન વિજ્ઞાન પ્રાપ્ત થયું છે આપણને, ઇન્ક્લુડિંગ ભાવેશભાઈ, કોઈ બાકી નહીં મળે, એક પણ મહાત્મા બાકી નહીં મળે. વિચાર કરો કે 1958 થી લઈને 2020 62 years, આ ટાઈમ ગાળામાં બે જ્ઞાની પુરુષનું હોવું, અને આ હજારો, કેટલા લાખ મહાત્મા હશે આપણા વર્લ્ડ વાઇડ? ચલો આપણે 1 લાખ પકડીએ. આ 62 yearsમાં જેને જેને જ્યારે પણ જ્ઞાન મળવાનું થયું હોય, આ લાખ મહાત્માઓને અહીંયા હોવાપણું. પણ મહાત્માઓનું હોવાપણું એકલું તો હોતું નથી, એમનું પણ જગત હોય છે. એક એક મહાત્માનું જગત, એટલે કે એના રિલેશનલ અકાઉન્ટ્સ, લેનદેનના સંબંધો, એ બધાનું હોવાપણું. આખા કેટલા મિલિયન્સ એન્ડ મિલિયન્સ ઓફ ડોટ્સ હેઝ ટુ બી કનેક્ટેડ ઇન નેચર, વ્યવસ્થિત શક્તિ થકી. ત્યારે આ યોગ ભાવ ભેગો થાય છે. અને આપણું જ્ઞાની પુરુષની હાજરીમાં આપણું એ ઓળખાણ થવાનો આપણો યોગ બને છે કુદરતી રીતે. એટલે આપણે આનું મહત્વ સમજવું રહ્યું કે આપણી યાત્રામાં કુદરતના કેટલા ડોટ્સ વ્યવસ્થિત શક્તિ થકી કનેક્ટ થયા છે, ત્યારે આ યોગ પ્રાપ્ત થયો છે. અને જો આજે ગુરુ પૂર્ણિમાના દિવ્ય અવસરની આજે ઉજવણીમાં આપણે આટલું સિમ્પલ લોજિક ના સમજીએ, આ યોગ જે પ્રાપ્ત થયો છે એનું લોજિક, જ્ઞાની પુરુષ જે આપણને સદેહ પ્રાપ્ત થયા, સજીવન મૂર્તિ, કોઈ બુદ્ધિએ પણ વિચારે ને તો પણ કંઈક ઝપકે અંદર ટ્યુબલાઇટની માફક. એટલે બહુ મોટી વસ્તુ બની છે, આશ્ચર્ય રૂપે બની છે, અપવાદ રૂપે આપણે સૌ જાણીએ છીએ. પણ એ આશ્ચર્યને અપવાદ સ્વરૂપે રહેતો નથી, કારણ કે રસ્તે ઉઠેલાને મળી ગયું છે. એટલે વેલ્યુ નથી રહેતી. એટલે આજે આપણે વેલ્યુ સમજીએ, કુદરતનો આભાર માનીએ, વ્યવસ્થિત શક્તિનો, કે આ દેહ, આ નિમિત્ત જે બન્યું, આ ભાવેશભાઈ જે નિમિત્ત બન્યા, એનો આભાર માનીએ કે આ દેહમાં મારા દાદા ખુલ્લા સોરી મહાત્માઓ, આ ભાવેશભાઈની પ્રકૃતિ છે, થોડી ભાવુક છે, અને ઘણીવાર આંસુ નીકળી જાય. એ આંસુ નથી હોતા, એ મોહનીય કર્મો ઓગળે છે. હજુ કઈ બી જે બી કે મસાલો રહી ગયો હોય ને, દાદા આવું કરીને કાઢી મૂકે, ટપકી જાય. આપણે ગુરુ પૂર્ણિમાને મોક્ષ સમજીએ પહેલા આપણે વાત કરીએ તો કે આ ભાવેશભાઈને
આ દેહના મને દાદા મળ્યા, આ નિમિત્તે મળ્યા છે. એટલે અને આ નિમિત્ત માટે અમારો જન્મ થયો એ પહેલા દાદાના આશીર્વાદ હતા. અને પછી એ આશીર્વાદ સાથે અમને પિતા સ્વરૂપે દાદા મળ્યા અને મનરબાળા સંસ્કાર મળ્યા. દાદાના ખોળામાં, બે દાદાના ખોળામાં અમને મારું સિંચન થયું. એટલે બહુ મોટી વાત બની છે. અને આજે પણ અમે દાદાના ખોળામાં રમી રહ્યા છે. દાદા અમારી સાથે છે. એવી રીતે આપણે સૌ પ્રજ્ઞાશક્તિના લેવલે દાદાના ખોળામાં રમી રહ્યા છે. સૌ મહાત્માઓ આજે પણ રમી રહ્યા છે. દાદાની ઊંઘ એક માતાનું વાત્સલ્ય અને પિતાનો પ્રેમ તરીકે એ દાદાના ખોળામાં આપણે અનુભવી રહ્યા છે. આપણે સૌ હવે આપણે ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજીએ. ગુરુ શું, પૂર્ણિમા શું અને એનું રિઝલ્ટ, પરિણામ, મોક્ષ શું, મહાત્મા દશા શું. ગુરુ તો બે રીતે, પૂર્ણિમા એ પણ બે રીતે, મોક્ષ એ પણ બે રીતે, દાદા પણ બે. દાદા પણ બે કે દાદા બે કે એક. મહાત્મા દશા પણ બે રીતે. હવે ચારે વસ્તુ બે કઈ રીતે આપણે સમજીએ, પણ બે દાદા એક કઈ રીતે એ બી આપણે સમજીશું. ત્યારે જ યથાર્થ ગુરુ પૂર્ણિમા હશે, જ્યારે જેને સમજાશે કે બે દાદા એક જ છે, દાદા ભગવાનનું દરઅસલ સ્વરૂપ, ત્યારે જ ગુરુ પૂર્ણિમા થશે. અને તે ગુરુ પૂર્ણિમા તમારી ફાઇનલ હશે. કારણ કે દાદાએ જ કહ્યું છે કે જો દાદા ભગવાનનું દરઅસલ સ્વરૂપ તમને જેમ છે તેમ સમજાશે તો સમજજો કે શ્રીમંદર સ્વામી ભગવાન તમારી સામે પ્રત્યક્ષ હાજર છે. આ દાદાનું અનુભવ જ્ઞાનસૂત્ર છે, આ પ્રગટ અનુભવ જ્ઞાનસૂત્ર. પણ આ પરમ વિનય એનો અનુભવ ખુલ્લો થાય ને શું વેલ્યુ સમજાય દાદાને, કનુ દાદાએ, ત્યારે આ પ્રકારના આશીર્વચનો નીકળતા હોય છે જે આપણા માટે પ્રેરણાનો સ્ત્રોત બની રહેતા હોય છે. હવે આપણે સમજીએ, એ ટાઈમ છે ને સુરેશભાઈ? અચ્છા, હવે આપણે સમજીએ ગુરુ બે રીતે. કઈ રીતે? ગુરુ તો એક જ હોય, પણ બે રીતે આપણે કયું ગુરુ, તો કઈ રીતે? તો જનરલી ગુરુ વ્યવહારમાં આપણે કઈ રીતે સમજીએ કે વ્યવહારમાં દરેકને ગુરુ તો હોય જ, બરોબર. એ રીતે વ્યવહારથી ગુરુ ખરા. અને ગુરુ યથાર્થમાં કેવી રીતે હોય કે શ્રદ્ધાની જીવતી મૂર્તિ સ્વરૂપે હોય. જ્યાં શ્રદ્ધા રાખવી ના પડે, શ્રદ્ધા સહેજે આવી જાય અને શ્રદ્ધા મુકાઈ જાય, તમારે મૂકવી ના પડે. જો આપણે શ્રદ્ધા મૂકનારા હોય તો શ્રદ્ધા કાર્ય ઉઠાવી લઈએ, એનું કંઈ ભરોસો નથી. પણ શ્રદ્ધા જ્યારે આવે સહજ રીતે, તે વસ્તુ જુદી છે. તો આપણને સૌને દાદા મળ્યા અને જે શ્રદ્ધા
આપણી દાદાની અંદર એમની કૃપાથી અને આપણને શ્રદ્ધા રહી અને દાદાનો અનુભવ થયો કે આપણને સ્વરૂપ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. એટલે અને આપણે વ્યવહારથી ગુરુ માન્યા અને નિશ્ચયથી પણ. નિશ્ચયથી કઈ રીતે? તો વ્યવહારમાં જે આપણે સમજીએ છીએ શ્રદ્ધા, એ શ્રદ્ધા નહીં. વી અન્ડરસ્ટેન્ડ શ્રદ્ધા ઇન ટર્મ્સ ઓફ ફેઇથ. એ શ્રદ્ધા નહીં. શ્રદ્ધા એટલે ખરી રીતે આપણા સ્વરૂપનું ભાન થવું. એ જ દાદાએ ખરી યથાર્થ શ્રદ્ધા એને કહી. અને આપણને ભાન થયું સૌને કે હું શુદ્ધ આત્મા છું, એનું ભાન થયું. એ શ્રદ્ધાનો ગુણ આપણામાં ખીલ્યો દાદા કૃપાથી. અને દાદા હું શુદ્ધાત્મા છું એ પ્રજ્ઞાશક્તિના લેવલે આપણે નિશ્ચય સ્વરૂપે આપણે ગુરુની સ્થાપના થઈ, સદગુરુની થઈ. એટલે દાદા વ્યવહારમાં પણ ગુરુ, નિશ્ચયમાં આ રીતે છે. એટલે શ્રદ્ધાનો ગુણ હવે આપણી સાથે હું શુદ્ધાત્મા છું એ કોઈને રાખવું પડે છે કે રહે છે? એટલે કહ્યું કે શ્રદ્ધા રાખવી ના પડે, શ્રદ્ધા સહેજે રહે. હવે આ રીતે શ્રદ્ધા આપણી સાથે પ્રતીતિના લેવલે હું શુદ્ધ આત્મા છું, ઉઠો ત્યારે જ હાજર થઈ જાય હું શુદ્ધ આત્મા છું. અને એ આપણી સાથે છે. એટલે કાયમ દાદા સાથે છે, સદગુરુ પ્રાજ્ઞા લેવલે. એટલે ગુરુ બે રીતે આ રીતે છે, આપણે સમજીએ. પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા દાદાએ ખાસ કહ્યું છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે, દિવાળીના દિવસે, જન્મજયંતિના દિવસે, પણ આ બધા પ્રસંગોમાં ગુરુ પૂર્ણિમાના દિવસે અમારા દર્શન તમારે ખૂબ લાભ લેવો એનો. અમે ચંદ્રમાન ફૂલ ગુરુ પૂર્ણિમાના ચંદ્રમા જેમ અમારું દર્શન તમને ફૂલ મૂનનો લાભ થશે. ફૂલ મૂન સ્ટેટ તો તમને લાભ થશે. અને એ દ્રષ્ટિ તે વખતે જે મળે ને સાહેબ, એ 1-2 સેકન્ડ બી તમે દાદાને બધા પાસ થતા હોય, દર્શન થતા હોય, પણ એમાં તો ઘણી બધી કૃપા ઉતરી જાય. એટલે ગુરુ પૂર્ણિમાનું મહત્વ આ રહ્યું હતું. પણ હવે એ પૂનમનો પ્રકાશ દાદાની અંદર ખુલ્લો થયો, પણ બહાર દેહે કરીને કાળના હિસાબે એ 14નો પ્રકાશ રહ્યો. આ કાળના હિસાબે કેવળ જ્ઞાન અત્યારે આ કાળમાં શક્ય નથી, સીધો મોક્ષ. અને કેવળ જ્ઞાન થયું, ખુલ્લું ના થયું ત્યારે તો દાદા આપણને મળ્યા. નહીં તો ઊભા રહ્યા દાદા, ઊભા ના રહે ને સાહેબ. હા, ત્યારે તો બે દાદાને ઊભા રહેવાનું થયું. અને આ વ્યવહાર આવ્યો એની તો આપણે વિતરાગચર્યાની વાત કરીએ છીએ. નહીં તો પછી આપણો વ્યવહાર કોણ ઉકેલવાનું હતું સાહેબ? એટલે એટલે એ પૂર્ણિમા, એ ગુરુ પૂનમ આપણે વાત કરીએ. અને બીજી રીતે પૂર્ણિમા સમજીએ એટલે સુરેશભાઈએ કહ્યું ભાવેશચંદ્રજી, તો આપણે આ બધા ચંદ્રજી છે, અમે એકલા નથી. એટલે બીજનો ચંદ્ર હોય ને તેમ બીજ પડ્યું છે આપણને, બીજનો ચંદ્ર છે. અને હવે એનું આજ્ઞા ધર્મથી ભગવાનની હાજરીમાં આપણે પ્રાજ્ઞા પુરુષ સદગુરુની હાજરીમાં, જ્ઞાત પિતાની હાજરીમાં આપણું આજ્ઞા ધર્મથી સ્વભાવ પુરુષ સાથે એનું જે સિંચન થાય છે. અને આપણી યાત્રા મોક્ષ માર્ગી યાત્રા એ આપણા સ્વરૂપના અનુભવ પ્રમાણથી છે. એટલે પૂર્ણિમા આ રીતે છે. એટલે આ ગુરુ પૂર્ણિમા, એક તો ગુરુ એમનું ફૂલ મૂન સ્ટેટ, અને આપણી આ મોક્ષ માર્ગી યાત્રા એટલે આપણા સ્વરૂપનું અનુભવ થવો સંપૂર્ણપણે. એટલે એનું છે હું શુદ્ધાત્મા છું એ નિશ્ચયથી પ્રાપ્ત થયો, પણ એનો સ્વાદ ક્યારે આવશે? જેવી રીતે દાદાને આવ્યો કે ક્યારે કે તમારો જે જોવા જાણવાનો સ્વભાવ ખુલ્લો થયો છે, એ સ્વભાવ પુરુષાર્થથી જ્યાંથી સ્વભાવ પ્રાપ્ત થયો છે એ હાજરી સાથે એ દશા તમારી અંદર જ છે. તો એ દશા સાથે આપણું જીવન, અંતરજીવન જીવાતું જાય સ્વભાવ પુરુષાર્થથી. અને આપણામાં એ પૂર્ણિમા સ્વરૂપે એ પ્રકાશ ખુલ્લો થતો રહે. એટલે ગુરુ પૂર્ણિમા એટલે પૂર્ણિમાનું મહત્વ બે રીતે આ છે.
એટલે આપણે બે વાત થઈ, ગુરુ વ્યવહારથી કઈ રીતે છે અને નિશ્ચયથી કઈ રીતે છે. પણ કાળનો પ્રભાવ આજે આપણે જોઈ રહ્યા છીએ. મહાત્માઓની વચ્ચે આજે સૌ પોતપોતાની સમજણે આજે ચાલી રહ્યા છે, અને ગુરુને પણ આજે પોતપોતાની સમજણે આજે જ્ઞાન વિજ્ઞાનને, આ ગુરુને, દાદાને પોતપોતાની સમજણે પકડવા ચાલ્યા છે. એટલે આ બધી વસ્તુ આપણે જોઈ રહ્યા છે. ઇટ્સ અ વેરી સેડ સિનારિયો. અપવાદ સ્વરૂપે, આશ્ચર્ય સ્વરૂપે આ જ્ઞાન વિજ્ઞાન in the history of universe it has never ever opened out. ને આપણે આ જ્ઞાન વિજ્ઞાનની મહાત્માઓ થકી આજે શું દશા થઈ રહી છે, દાદાને આપણે કયા લેવલે લઈ ગયા છે. આ વાત અહીંયા જે મહાત્માઓ છે એમને તો ટચ પણ નહીં કરતી હોય, કારણ કે અધરવાઇઝ યુ વોન્ટ બી હિયર. પણ જે મહાત્માઓ અત્યારે જ્ઞાન પામ્યા છે, દરેકે આ વસ્તુ સમજવી રહી કે આ જ્ઞાન વિજ્ઞાનને, આ દાદાને ટ્વિસ્ટ એન્ડ ટર્ન કર્યા વગર, મચેડ્યા વગર, તમારી સ્વચ્છંદી સમજણે ઘસેડ્યા વગર તમારે આગળ વધવાનું છે. નહીં તો તમે પોતે જ ઘસડાઈ જશો ને ખરડાઈ જશો, ખબર પણ નહીં પડે. દાદા ભગવાનના પણ બહુ વચનો નીકળેલા છે, અને દાદા ભગવાને આપતાવાણી 9માં જબરજસ્ત ચેતવણીઓ આપેલી છે કે મહાત્મા, હું તમને બહુ ઊંચી જગ્યાએ તેડી જઉં છું, એટલે મારી સમજણે ચાલજો, અમારા કયા પ્રમાણે કરજો. જો અહીંથી પડશો તો હાડકું પણ નહીં જડે. બહુ ચોખ્ખી ચેતવણીઓ આપેલી છે. પણ દાદાએ કહ્યું ને તેમ, દાદાની વાણી જેટલી કામ આપણે ફાવતી હોય એટલી રાખી, સાકર બધી ગળી વાત ખાધી ને બધી ગોળીઓ બાજુએ મૂકી દીધી છે. ડોક્ટર ગોળી આપે તો દરાક પહેલું લે છે, બધા લે છે, કારણ કે દેહની કાળજી રાખવાની ને. પણ આ તો આત્મા નહીં ને, એ તો સાથે જ છે ને, અને કાળજી શું રાખવાની કામ. આ ગોળીઓ કોઈ લેતું જ નથી સાહેબ. એવું મગન કાકા શું કહે છે? આ વાત છે. આ બધી ગોળીઓ આપતાવાણી 9માં તમે વાંચશો ને, એક એક પાને તમને આ દાદાની ગોળીઓ મળશે. એવરી પેજ તમને જાગ્રત રાખશે. આપતાવાણી 9 તો ખૂબ જ અભ્યાસ રાખજો. દાદાએ ના કહેવાનું પણ બધું જ કહી જ દીધું છે આમાં, કયા વગર, વિતરાગ ભાવે, અને ચાપખા બી માર્યા છે. એટલે આપતાવાણી 9માં જેટલી તમારી સમજણને જાગૃતિ ખુલશે ને, એ બહુ જબરજસ્ત છે, અને એમાં પાને પાને ચેતવણીઓ રહેલી છે. એટલે આપણે આ ગુરુની વાત કરીએ, પણ ગુરુ પૂર્ણિમાના આજના દિવ્ય પર્વની ઉજવણીના પ્રસંગે આપણે દાદાશ્રીને પ્રાર્થના મૂકીએ આપણે સૌ ભાવથી કે દાદાજી દરેક મહાત્માને જેમને જેમને આ કૃપા પ્રાપ્ત થઈ રહી છે તે કૃપા આજે પણ ઝીલી શકે એવી એમને શક્તિ પ્રાપ્ત થાય, એમને સમર્પણતા સમર્પિત ભાવે ટકી રહે એવી શક્તિ પ્રાપ્ત થાય, અને આપનું દર અસલ સ્વરૂપ જેમ છે તેમ ઓળખાણમાં આવે, સમજમાં આવે અને અનુભવમાં આવે. એટલે કે જ્ઞાની પુરુષ એ જોયેલો, જાણેલો અને અનુભવેલો એ જ મારો આત્મા છે. એટલે આપણું એક્ઝિસ્ટન્સ જ ના રહે સાહેબ. ખબર પડી ને? આપણું એક્ઝિસ્ટન્સ રહે, પણ બોડીલી એક્ઝિસ્ટન્સ તો રહેવાનું જ છે, પણ આપણે અંદર જે ઊભા છે એની સાથે એટલે ભાવેશભાઈ ઊભા ના થાય એમ કહેવાની વાત છે. ખ્યાલ આવે ને? એટલે તકલીફ ત્યાં જ થઈ જાય છે ને. ડિસ્ચાર્જ અહંકાર કયો ખરો, પણ ડિસ્ચાર્જ ક્યાં સુધી સાહેબ? જ્યાં સુધી એ ઝૂકેલો છે અહીંયા ત્યાં સુધી. એ ક્યારે ભ્રાંતિનું સમર્પણ તો થયું છે, પણ એ સમર્પિત ભાવે ટકી રહેવું
એની અખંડતા જળવાઈ રહેવી બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે. દાદાએ ના કહ્યું, તમે મને છોડશો નહીં ત્યાં સુધી જ તમે મુક્ત છો. તે મુક્ત તમે શેનાથી છો? જે ભ્રાંતિ સમર્પણ થઈ ને તમારી હું ને મારાપણાની, એનાથી મુક્ત છો. પણ જો તમે મને છોડી દેશો, એટલે ગુરુ તરીકે જે દાદા બેઠા છે ત્યાં તમે ધક્કો મારશો કે હું દાદાને આ રીતે માનવા વાળો, હું આ દાદામાં માનું, આ દાદામાં માનું, તો એ દશા જ ઉડી જશે સાહેબ. એટલે તમે મને છોડશો નહીં ત્યાં સુધી મુક્ત છો. અને આજે મહાત્માઓ દાદાને પકડવા જતા દાદાને છોડી રહ્યા છે. ઇટ્સ અ સેડ સિનારીઓ. આ જ બની રહ્યું છે. એટલે આ સંદેશો દરેક મહાત્માને પહોંચે. અને દરેક મહાત્મામાં ભાવેશભાઈ પણ આવી ગયા, અને તમારી સાથે હું પણ આ ભાવેશભાઈ પણ જોડાયેલા છે યાત્રામાં. એટલે અમારાથી પણ એવું રહેવું ના ઘટે, અમને પણ ઊભું થઈ શકે છે. એટલે અમારે પણ કન્ટિન્યુઅસ, અમે તો કનુ દાદાજી જે રીતે રહ્યા એ રીતે શક્તિઓ માંગીએ. બસ આપનામાં જેમ દાદા ખુલ્લા થયા એ રીતે અમારામાં ખુલ્લા થાવ. કારણ કે અમારે તો ઋણાનું પણ સંબંધ પણ છે અને પરમેનન્ટ પણ સંબંધ છે. અને અમે તો દાદાને કહ્યું કે દાદા મારે તો આ જ સંબંધ કામનો, ભલે આપ મારા ફાધર થઈને આવ્યા છો, પણ હું તો પરમેનન્ટ કામ લઉં ને, હું ટેમ્પરરીનો લાભ શું કામ લઉં? એટલે અમે તો ભાવિ તીર્થંકર સાહેબ જ્યારથી સમજાયેલું હતું ત્યારથી અંદર ફિટ થઈ ગયું હતું અમને, એ દાદા કૃપાથી સાહેબ, દાદા કૃપાથી. એટલે એ રીતે જ આપણે દર્શન હોવા ઘટે. અને હવે તો દાદા નથી તો દર્શન કરતા પણ આપણને આ નહીં આવડે, કશું નહીં કરો ને, દાદાનો ફોટો કશું પણ જુઓ ને, પદ્મનાભ પ્રભુ, સુપાર્શ્વનાથ પ્રભુ, બસ આવી તો દર્શન કરશો ને તો તમારા દર્શનમાં જે કંઈ પણ ક્ષતિ હશે, ખોટ હશે, એ પૂરાઈ જશે. કારણ કે તમે દશાના દર્શન કરો છો. દેહધારી પરમાત્મા કયા તો ખરા બધા, પણ સમજ્યું કોઈ સાહેબ? બધાએ કહ્યું દેહધારી પરમાત્મા, સજીવન મૂર્તિ, વાતો તો બધા કરે સાહેબ. અને ભાવેશભાઈ પણ કરતા હતા અને આજે પણ કરે છે. અને આ વાત મને પણ એટલી જ લાગુ પડે છે જેટલી આપ સૌને લાગુ પડે છે, દરેક મહાત્માને. અને હું પણ, ભાવેશભાઈ પણ એ પ્રોસેસમાં છે. એટલે એવું ના સમજશો કે અમે સમજી બેઠા છે અને સમજાવીએ છીએ, ના. પણ આપ સૌના નિમિત્તે અમારી પણ સમજ કેળવાતી જાય છે, મહાત્માઓના નિમિત્તે. એટલે દેહધારી પરમાત્મા આપણે કયા તો ખરા, પણ કોણ સમજ્યું? પરમાત્મા બાજુએ રહી ગયા અને દેહધારી જોવાઈ ગયા. એનું આજે પરિણામ આપણે જોઈ રહ્યા છે. આ દાદા અને પેલા દાદામાં દાદા ખોવાઈ ગયા. તમારી અંદર જ દાદા હતા ને, એ જ ખોવાઈ ગયા. હવે કોણ તમને ફરી ભેગા થશે? ક્યારે ભેગા થવાના? આ યોગ ફરી નથી આવવાનો મહાત્માઓ. અહીંથી જે લટક્યો ને એનું કોઈ ઠેકાણું નથી. કારણ કે મહાત્માઓ તમે સમજો, આખા બ્રહ્માંડના ઇતિહાસમાં જેને મળ્યું નથી કોઈ પણ યુગમાં, એ આપણને સૌને પ્રાપ્ત થયું છે. આની જવાબદારી સમજજો, જવાબદારી સમજજો. રામ વિચારમાં પડી ગયો છે. એ રામ એ સમજેલો છે, સમજેલો છે, બહુ સુંદર રીતે સમજેલો છે. આ બહુ મોટામાં મોટી, આખા બ્રહ્માંડની મોટામાં મોટી જવાબદારીમાંથી અત્યારે આપણે પસાર થઈ રહ્યા છે. આજે જે જવાબદાર મહાત્મા તરીકે, બીજા કોઈને નહીં, દાદાને નહીં, પોતાને જ જવાબદાર રીતે જે રીતે નીકળી જશે ને તેનું કામ થશે. પણ આ બધું સમજાવવું દરેકે પોતપોતાના લેવલે સમજવું રહ્યું. દાદા ગમે, દાદા તો સમજાઈને ગયા, તો પણ હજુ બધા સમજેલા તો બધા સમજી ગયા છે બધા તો. હા, દાદાએ કેટલું સમજાવ્યું હશે સાહેબ? કેટલા સત્સંગ, કેટલી બધી વાર, અને કેટલા કેટલા એંગલથી. પણ હજુ પણ આપણે જોઈ રહ્યા છે આજે. એટલે બહુ દુઃખની વાત છે. પણ એક મહાત્મા તરીકે
આપણે જગત કલ્યાણની વાતો કરીએ અને જ્યાં આપણું જ કલ્યાણ ના હોય ત્યાં તમે શું કલ્યાણના નિમિત્ત બનવાના હતા? એટલે દાદાના જગત કલ્યાણમાં યજ્ઞમાં આ દેહમાં ધૂળ પડે એવી રીતે એમાં દેહનું નૈમિતિકપણું ના હોવું ઘટે, એટલી તો જવાબદારી આપણે જાળવવી જ ઘટે. ખ્યાલ આવ્યો ને? અને એમાં કરવું, કરાવવું કે અનુમોદવું, એ ત્રણે ત્રણ આવી ગયું. અનુમોદન આપવું એ કર્યા બરોબર જ છે. કોઈની સાથે હામાં હા મિલાવી જ્યાં જ્યાં આ દાદાના જગત કલ્યાણ યજ્ઞ પર ધૂળ પડતી હોય, જ્યાં જ્યાં યજ્ઞ કલ્યાણ યજ્ઞમાં અવરોધ સ્વરૂપે પથરા પડતા હોય ત્યાં આગળ આપણે ના હોઈએ, પણ તમારે એક મહાત્માના ફરજ બાંધથી તમને જ્યાં લાગતું હોય ત્યાં ટકોર કરી શકાય છે. એટલે તમે ના બોલવાના ગુનામાં નહીં પડો, પણ જો ત્યાં તમે સાઇડલાઇન પર ઊભા રહેશો ને તો કુદરતના ગુનેગાર જરૂર થશો. કારણ કે કુદરતે તમને એ સંજોગમાં મૂક્યા કે તમારે જ્યારે એક મહાત્મા દશાનો પ્રોટેક્શન માટે, એટલે કે દાદાના પ્રોટેક્શન જે તમારી અંદર ગુરુ તરીકે પ્રસ્થાપિત છે, ત્યાં આગળ તમે ચૂપ રહ્યા. યુ લેફ્ટ that window open for someone else to take that place. ખબર પડી ને? અને બીજું કોઈ પ્લેસ નથી લેતું. ભાવેશભાઈ જે જગ્યા લઈ લે, દાદા બાજુએ બેસી જાય. એટલે અહંકારની વાત છે, ડિસ્ચાર્જ અહંકાર. હું અને મારા પણ હું ક્યારે માથું ઉંચકે કહેવાય નહીં. આ પૂતગલનો કોઈ ભરોસો નથી. એટલે બધા સૌ આપણે ટકી રહીએ. સોરી, જરા કડક નીકળી ગયું છે સાહેબ, તો માફ કરજો. ના, પણ અમારી એક ફરજ છે. તારું બેન કડક લાગે પણ અમારી ફરજ છે. અમારું ફરજ ના ચૂકી શકાય અમારાથી. કારણ કે દાદા ભગવાને જવાબદારી અમને સોંપેલી છે, પર્સનલી સોંપેલી છે. દાદા ભગવાને અમારી પાસેથી પ્રોમિસ લીધી છે, એટલે અમારે એને અમે જવાબદાર છીએ. એટલે અમે નક્કી તો ઘણું કર્યું હતું કે ગુરુ પૂર્ણિમા સ્પીચમાંથી આવું વાત શેર થાય તો સારું, આવું વાત શેર થાય તો સારું. અને આજે સવારે ઉઠ્યા ને દાદા જ એવરીથિંગ ચેન્જ્ડ. અને દાદાએ જ અમને આ સમજણ આપી, ગુરુ કઈ રીતે, પૂર્ણિમા કઈ રીતે, મોક્ષ કઈ રીતે, મહાત્મા કઈ રીતે, દાદા કઈ રીતે, બે રીતે છતાં પણ એક દાદા દશા. બસ. એટલે આ ત્રિમૂર્તિ. હા, ત્રિમૂર્તિ. ત્રિમૂર્તિ નથી, જ્ઞાન દર્શન ને ચારિત્ર્ય છે. એમાં કોને છૂટું પાડશો તમે? પણ છતાં પણ જે દાદાએ આપણને ત્રિમંત્ર ભેગા રાખવાનું શીખવાડ્યું, 3 મંત્રો, અને આજે આપણે આ છૂટું પાડી બેઠા. મંત્રો ભેગા બોલીએ છે. જ્યાંથી મંત્રો બે પ્રાપ્ત થયા, સમજ પ્રાપ્ત થઈ, એને છૂટા પાડી દીધા. એટલે કહું છું ને કે આ વસ્તુ, આટલું મોટું જ્ઞાન વિજ્ઞાન અહીંયા જ બની શકે. આ વસ્તુ આખા બ્રહ્માંડનું, તમે આ બધા આટલા જે પણ પુણ્યશાળી મહાત્માઓ છે, છતાં પણ આ વસ્તુ બની ગઈ, અહીંયા જ બની શકે. કારણ કે દાદાએ નો લો રાખ્યો ને, નો લો રાખ્યો. અને દાદાએ આપણી કાયદા પોથી તો બંધ કરી દીધી, પણ આપણે કાયદા ખોટી ખુલ્લી રાખી. એનું આ પરિણામ આજે જોઈ રહ્યા છે. નો લોમાં આપણે આપણો કાયદો મૂક્યો. કયો કાયદો? આપણી પકડોનો, આપણી સ્વચ્છંદી સમજણનો, આપણી આડાઈઓનો. અને પાછું એટલું જ નહીં, જો આપણું નૈમિતિકપણું બીજા પર એ થોપવામાં હોય તો એ તો એનાથી પણ નીચું લેવલ કહેવાય. એક મહાત્મા તરીકે જો આપણે દાદાના જગત કલ્યાણ યજ્ઞમાં આ રીતે આપણું હોવા પડવું હોય તો એ બહુ દુઃખની વાત છે. બહુ દુઃખની વાત છે. એનું પરિણામ શું આવશે એ દરેકે સમજવું રહ્યું. એટલે આ ગુરુ પૂર્ણિમાનો સંદેશો આ જ છે કે હવે ગુરુ સદે હાજર નથી. એટલે હવે જે સૂક્ષ્મ રીતે તમારી સાથે હાજર છે ને, હાજરીને જાળવી જાણજો, એનું મહત્વ સમજી જાણજો. નહીં તો આ દાદાને પેલા દાદામાં કરવામાં
દાદાને તો કશો ફરક પડતો નથી સાહેબ, બંને દાદા આજે હાજર નથી, પણ તમે ક્યાં જશો એ સમજી લેવું જરૂરી છે. હવે ગુરુ પૂર્ણિમાની વાત થઈ, આપણે હવે આગળ વધીએ. હવે મોક્ષ પણ બે રીતે. હવે મોક્ષ બે રીતે કઈ રીતે હોય? મોક્ષની રીત તો એક જ હોય, પણ બે રીતે કઈ રીતે છે? તો દાદાજીએ સમજાવ્યું કે એક પ્રાઇમરી મોક્ષ એટલે કે પ્રાથમિક મોક્ષ, અને એક છે આત્યંતિક મોક્ષ એટલે કે છેલ્લી મુક્તિ, જ્યારે ચરમ શરીર પ્રાપ્ત થાય. અને તે પણ પ્રાથમિક મોક્ષ હોય નહીં અને આત્યંતિક મુક્તિ થાય નહીં. અને પ્રાથમિક મોક્ષ ક્યારે હોય? જ્યારે દાદા આપણી સાથે હાજર હોય ત્યારે એ જે બીજના ચંદ્રમાનું બીજ પડ્યું છે ત્યાંથી આપણે વિકાસ થતા થતા, ડેવલપમેન્ટ થતા થતા, આપણા સ્વરૂપનો અનુભવ થતા થતા, એ દશા સ્વરૂપ થતા થતા આપણે આગળ વધીએ અનુભવ સાથે. એ કયો અનુભવ? તો કે જીવન મુક્ત દશાનો અનુભવ. એટલે આ દેહ સાથે હોવા છતાં પણ, બધા વ્યવહારો સાથે હોવા છતાં પણ આપણે પ્રકૃતિથી જુદા રહી ને ઓબ્ઝર્વ કરીને આપણી જ ભૂલોના પ્રતિક્રમણ થતા, સ્વભાવ પુરુષાર્થ થતા ધીમે ધીમે આજ્ઞા ધર્મ પ્રમાણથી આપણે આગળ વધતા રહીએ. એટલે એને પ્રાથમિક મોક્ષ કયો કે શરીર હોવા છતાં શરીરની અસરો અને વ્યવહારમાં હોવા છતાં વ્યવહારની અસરોથી મુક્ત, અને આપણને જે પ્રાપ્ત વ્યવહાર છે સંયોગો અને નિમિત્તો દ્વારા જે કંઈ પરિણામ પ્રાપ્ત થાય છે વ્યવહારમાં, એ પરિણામોની અસરથી મુક્ત રહેવું એને પ્રાથમિક મોક્ષ કહ્યો. અને જે આપણે સૌ અનુભવી રહ્યા છે. પણ આ પ્રાથમિક મોક્ષ વગર આત્યંતિક મોક્ષ શક્ય નથી. એટલે દાદાએ કહ્યું છે કે તમારા મોક્ષનું પ્રમાણ તમને આજે જ સમજાઈ જશે. અંદર જોઈ લેજો શું વર્તે છે, શું વર્તે છે. એના પરથી પછી કલ્પનામાં ના રહેશો કે એક અવતાર, બે અવતાર, 4 અવતાર, 15 અવતાર. આજે જોઈ લો તમે ક્યાં છો તો તમને ખબર પડી જશે. એટલે આ પ્રાથમિક મોક્ષ કયો. એટલે મોક્ષ બે આ રીતે છે. એટલે આપણે તો પેલો મોક્ષ તો એની મેળે આવશે અને છૂટકો જ નથી સાહેબ. એ ચરમ શરીર આયા વગર છૂટકો જ નથી. પણ જ્યાં સુધી એ ચરમ શરીર થવા માટેના કારણોનું સેવન ના થાય આજ્ઞા ધર્મ પુરુષાર્થ જાગૃતિથી, ત્યાં સુધી એ થાય નહીં. ને ત્યાં સુધી જ્ઞાની પુરુષે જોયેલો જાણેલો અનુભવ લે જ મારો આત્મા છે એ પ્રત્યક્ષતા એ કરીને તમે નહીં રહો ત્યાં સુધી એ નહીં થાય, મોક્ષ નહીં થાય. એટલે પૂર્ણિમા આપણી આ રીતે છે અને મોક્ષ પણ આ રીતે છે. અને વચ્ચે જો ચૂક આવી તો પછી ખલાસ. દાદા કે અહીંથી જે લટક્યો એનું કોઈ ઠેકાણું નથી, લાખો અવતારે પણ ઠેકાણું નહીં પડે. એટલે આ બહુ સમજવાની વાત છે. મોક્ષ પણ બે રીતે, એટલે આ રીતે વાત છે. એટલે ગુરુ, પૂર્ણિમા, મોક્ષ. હવે આપણે મહાત્મા પણ બે, આપણે ડબલ રોલમાં આવ્યા ને ભાવેશભાઈના અંતરાત્મા દશા તરીકે. એટલે કાલે અમારે યુથ સત્સંગમાં આ જ વાત થઈ હતી કે આપણે બે આઈડેન્ટિટી સાથે આપણું જીવન જીવાતું જાય છે. સુરેશભાઈ ટાઈમ છે ને? વાંધો નહીં. ઓકે. એટલે બે આઈડેન્ટિટી સાથે આપણું જીવન જીવાતું જાય છે. એક રિલેટિવ આઈડેન્ટિટી અને એક રિયલ આઈડેન્ટિટી. રિયલ આઈડેન્ટિટી કરીને આપણે મહાત્મા દશાએ છીએ. રિલેટિવ આઈડેન્ટિટી જે પર સત્તા છે, જે આપણે સત્તા માની બેઠેલા, એ તો આપણો જીવાઈ જતો ભાગ છે. વ્યવસ્થિત શક્તિના સંચાલન થતી એ જીવાતું જાય છે. પણ એની સાથે આપણે રહેનારા જીવાઈ જતા ભાગમાં, એક પરિણમતા જતા વ્યવહારમાં એનો જે પણ કંઈ પરિણામો હોય એની સાથે આપણે રહેનારા અંતરાત્મા દશાએ તરીકે આપણી રિયલ આઈડેન્ટિટીથી. એટલે આપણું ડબલ રોલમાં આ રીતે આપણું જીવન જાય. એક અંતરથી જીવાતું જીવન અને એક બહારથી આપણું ખુલ્લું થતું રહેતું જીવન. એ ખુલ્લું કેમ થાય છે કે આપણને છોડાવવા માટે જ એ ખુલ્લું થાય છે. ખુલ્લું થાય નહીં, આપણે સ્વભાવ પુરુષાર્થી હોઈએ નહીં અને આપણી મુક્તિ થાય નહીં, અને આપણો સ્વભાવ પણ આપણું સહજ થાય નહીં. એટલે આખો પ્રોસેસ છે આપણો. અને અંતરાત્મા દશા, મહાત્મા દશા જે આપણને પ્રાપ્ત થઈ છે એ જ પરમ વિનય, અખંડ સમર્પણતા
એ જ છે અને એ જ દાદા છે. પ્રજ્ઞાશક્તિના લેવલે આપણે ભગવાન ભગવાનને ઘડે છે. ભગવાન અનુપમ મૂર્તિ ઘડે દાદા ભગવાન. આ બે દાદાને ઘડ્યા ને દાદા. એવી રીતે આપણે પણ અંદર પ્રજ્ઞાશક્તિના લેવલે આપણને આ સદગુરુ દાદા દાદા પ્રભુ આપણને ઘડી રહ્યા છે. ભગવાન ભગવાનને ઘડે છે. મહાત્માઓ ભગવાનને તો આપણે બહુ ભજ્યા હશે, કેટલાય ભજ્યા હશે, કયા કયા સ્વરૂપે ભજ્યા હશે, કયા કયા ભાવથી ભજ્યા હશે, પણ ભગવાનની આટલા નજીક કોઈ દિવસ આપણે આવી શક્યા નથી. આ તો ભગવાન ભેગા થયા ત્યારે અંદર ભગવાન ખુલ્લા થયા છે. ને ભગવાન શું છે તે સમજમાં આવ્યું છે. પહેલા તો ભગવાન અને ભક્ત તરીકે આપણે જુદા હતા. આપણી ભક્તિ કેવી હતી? ભગવાન અહીંયા અને આપણે અહીંયા, એટલે એ તો આપણે હોય જ ના શકીએ. નિશંકતા કેવી રીતે આવે? કેવી રીતે આવે? આ તો ભગવાનની કૃપા થઈ છે ત્યારે નિશંકતા આવી છે કે ના, આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. એમાં કોઈ એક સેન્ટ જેટલી કોઈને શંકા ના થાય. આ નિશંકતા એ દાદા એ છે અને નિશંકતા આજે ખુલ્લી થઈ છે આપણામાં. પણ ત્યાં જ આગળ જો શંકા પડશે તો તમે ક્યાં જશો? એટલે હાથમાં આવેલા ભગવાન સરી ના જાય. આગળ તો બહુ આપણે સરકાઈ દીધેલા અને આજે મળ્યા પછી બી જો આપણે હાથમાં રેતી પકડી હોય, હાથમાં પાણી કેટલી વાર રહેશે? કલાક તો રહેતું હશે. એવી વાત છે. એટલે હાથમાં આવેલા ભગવાન આપણા નીચે આપણા હાથથી સરકી ના જાય એનો ખ્યાલ રાખવાનો છે. એટલે આપણે ભગવાનની નજીક કોઈ દિવસ આવ્યા નથી આટલા નજીક, કારણ કે આપણે ભગવાન શું છે સમજ્યા જ નહોતા. આજે દાદાની કૃપાથી સમજાવ્યું છે આપણું સ્વરૂપ શું છે. ભગવાન એટલે એકચ્યુઅલી દાદાએ કહ્યું એ તો વિશેષણ છે. જ્યાં ભગવદ્ ગુણો ખુલ્લા થયા છે તેને ભગવાન પદ કહેવાય, ભગવાન કહેવાય. અને એ ભગવાન દાદા ભગવાન એ જ્ઞાની પુરુષના માધ્યમથી આપણને ભેગા થયા છે. ત્યારે આપણા ભગવાન ખુલ્લા થયા છે અંદર. અને આપણે ખુલ્લા તો થયા પણ હજુ એ સ્વરૂપ થયા નથી. એટલે દાદા કહે છે હું તને શુદ્ધાત્મા સ્વરૂપ આપું છું, એટલે મહાત્મા દશા તરીકે એ શુદ્ધાત્મા સ્વરૂપના પરમ વિનય સાથે તને 5 આજ્ઞા આપું છું. એની સાથે તું આ ભગવાન જોડે રહેજે તો ભગવાન જોડે હાથ મળી જશે તારો. એટલે આવું ભગવાનની સાથે રહીને આપણે એ સ્વરૂપ થતા જઈએ છીએ. આવું આપણી મોક્ષ માર્ગી યાત્રામાં ક્યારેય પણ બન્યું નથી. એટલે ભગવંતે ખુદ ગળ્યા ભગવાન. અને અનુપમ મૂર્તિ આપણે જે રીતે ચંદ્રકાંતભાઈ સાહેબ એટલે ઉદય સ્વામી પ્રભુ, હવે આના સિવાય કોઈ દર્શન હોવા જ ના ઘટે. હું ચંદ્રકાંતભાઈ સાહેબ કહું એટલે મારા નિધિ ધ્યાસનમાં ઉદય સ્વામી પ્રભુ જ હોય. દાદાને જોઉં એટલે પદ્મનાભ જય સચ્ચિદાનંદ, કારણ કે છેલ્લી દશા છે. એનાથી ઊંચા કોઈ દર્શન હોય જ ના શકે. કાદુ દય જોઉં સુપાર્શ્વનાથ પ્રભુ, કોઈ દશા હોય જ ના શકે. એટલે આ રીતે વાત છે. તો જે રીતે દાદા ભગવાને પદ્મનાથ પ્રભુને ગળ્યા, અંબાલાલ દાદાને, સુપાર્શ્વનાથ સ્વામીને ગળ્યા, ઉદય સ્વામીને ગળ્યા, ત્રિમૂર્તિને, તેવી રીતે આપણી અંદર પણ દાદા ભગવાન આપણને ગળી રહ્યા છે. અને આપણે પણ એ દશાને પ્રાપ્ત થઈશું. મોક્ષ એટલે ચરમ શરીરની વાત આપણે જે કહી તે. પણ આમને તો આ વસ્તુ અલગ છે. અનુપમ મૂર્તિ ગળે તો તીર્થંકર અથવા બાંધીને એમના એવું લઈને આવ્યા હતા સાહેબ. તો 3 મહાપુરુષો. એટલે જ્ઞાન દર્શન ને ચારિત્રનો પરમાર્થ આ 3 નિમિત્તો દ્વારા જે ખુલ્લો થવાનો હશે એ તો થતો રહ્યો છે અને આગળ પણ થતો રહેશે એમની યાત્રામાં, જ્યાં સુધી એ તીર્થંકરત્વ પામે નહીં, એ રૂપકમાં આવે નહીં ત્યાં સુધીનું. અને એ રીતે આપણી અંદર ભગવાન આપણને ઘડી રહ્યા છે. પણ આપણે ભગવાનને હાજર રાખીએ તો આપણે ઘડાઈશું કે ભગવાનને ઉડાઈ દઈશું તો? આ બધું એટલું બેઝિક વસ્તુ છે. એટલી
નાના બચ્ચાને પણ ખબર પડે. હા, નાના બચ્ચાને પણ ખબર પડે. પણ આજે શું થાય, દાદાએ કહ્યું તેમ બચ્ચું બાપ થવા જાય તો શું થાય? એવું થઈ રહ્યું છે આજે. પણ આપણે એક સમજ હોવી ઘટે કે આપણે તો એટલીસ્ટ આપણે એ પ્રમાણે હોવું ના ઘટે. બચ્ચા છે તો દાદાના ખોળામાં બચ્ચાની માફક રહ્યા કરો. બાપ થવાની કોશિશ કરવી નહીં. જ્ઞાની પુરુષ કહે તેમ કરવું, કરે તેમ કરવું નહીં. ચોખ્ખી ચેતવણી આપેલી જ છે આપણને. એટલે આ બે દશાની વાત થઈ ને, આપણે બે આઈડેન્ટિટીની આ રીતે વાત છે. મહાત્માઓ આમ તો ઘણી વાતો છે, પણ આપણે હવે કનુ દાદાજીના જે સ્વાનુભવ પ્રમાણના 2-3 પ્રગટ અનુભવ જ્ઞાન સૂત્રો છે, જે જેમ છે તેમ શબ્દ હું વાંચી જઉં અને આપણે સૌ સાંભળીએ. એટલે આપણે બે દાદામાંથી એક દાદા તરફ આપણી પૂર્ણિમાનું પ્રયાણ થાય. એ સિવાય પૂર્ણિમા નથી, સમજી લેજો મહાત્માઓ. કારણ કે જ્યાં સુધી બે દશા બે દેહધારી જોવાશે ત્યાં સુધી એ દર્શનમાં ઉણપ રહેશે જ. ઇટ વિલ નેવર બી અ પરફેક્ટ. અસલ દર્શન નહીં હોય. કારણ કે બે દેહધારી દેખાય એટલે એક અહીં દેખાય તો બીજું પેરેલ ના દેખાય, તો જરા કંઈ દેખાય તો એટલી ઉણપ આવી ગઈ. અને એટલું જ આવરણ તમારી જ અંદર આવશે. કારણ કે તમને એ દર્શન કરતા આવડ્યા નહીં તમારા સ્વરૂપના. એટલા માટે હું કહું છું. ખ્યાલ આવ્યો? એટલે આપણે શેર કરીએ મહાત્માઓ. મેં એના ફોટો લીધા છે, એટલે હાર્ડ કોપી નથી, એટલે આપણે વાંચી જઈએ છીએ. સોરી હા મહાત્મા, જસ્ટ ગીવ મી અ મિનિટ. એટલે એમાં હાજી ના, એ દાદાજીના મળી ગયું સાહેબ. ના, એ જ્ઞાનસૂત્ર ખબર નથી, એમાં નંબર નથી લખ્યો. હા, એટલા માટે મારે વાંચી જવું પડશે જેમ છે તેમ. કારણ કે આમાં અમારો શબ્દ ના ચાલે સાહેબ. આ સ્વાનુભવ પ્રમાણ છે અને આપણે એ રીતે જ સમજવું રહ્યું. એટલે દાદાજી કનુ દાદાજીના પ્રગટ અનુભવ જ્ઞાન સૂત્રો છે. હવે પ્રગટ અનુભવ જ્ઞાન સૂત્રો એને પ્રગટ કેમ કહ્યું, પ્રગટ અનુભવ કેમ કહ્યો? જે પ્રગટ થયા છે ને તેનો અનુભવ અને એ જ્ઞાન સૂત્ર સ્વરૂપે બહાર પડ્યું. પ્રગટ અનુભવ જ્ઞાન સૂત્રો આ અમીન સાહેબ દ્વારા બહુ સુંદર એ છે શબ્દ પ્રયોગ, પણ એકચ્યુઅલી આ જ્ઞાન કઈ રીતે સૂત્ર સ્વરૂપે બહાર પડે છે એની આખી ડેફિનેશન એમાં આવી ગઈ. પ્રગટ અનુભવ જ્ઞાન સૂત્રો. એટલે હાજર સાથે કઈ રીતે હાજરી, હજુરની હાજરી સાથે ત્યારે એ જ્ઞાન એ ખીલે છે એની વાત છે. એટલે હવે દાદા કહે છે કે આ તો અમને સોંપ્યું છે. કનુ દાદા કહે છે કે આ દાદા ભગવાન છે ને એ છીએ અમે. દાદા કહે છે કોઈ ભેદ નથી. હા, દાદા ભગવાન છે એ જ અમે છીએ, કોઈ ભેદ નથી. પછી બીજું છે દાદા ભગવાન વ્યક્ત થયા અને એ દાદા ભગવાન આજે એમની જગ્યાએ અમારે સ્થાન લેવું પડે છે અને તે ઉઘાડી કુદરતી રીતે જ બન્યું. કોઈ ગમે તેટલું કહે આમ તેમ, પણ એમાં અમારું પણ કાંઈ નથી. એ દીવો થયેલો જ છે,
એ જ દાદા ભગવાન પાછા બીજા ખોખા સ્વરૂપે. ખોખું બદલાયું એ તો તીર્થંકર ભગવંતો નહીં બદલાતા હતા ને. પારસનાથ ભગવાનનું, મહાવીર સ્વામી ભગવાનનું ખોખાથી જુદા હતા એ નામ કર્મે કરીને. અંબાલાલ દાદા અને કનુ દાદા ખોખાથી જુદા હતા નામ કર્મે કરીને. ખ્યાલ આવ્યો? એટલે આજે અમે અનુભવ્યું છે તે વાત કરું છું. આ બીજું સૂત્ર છે. આજે અમે અનુભવ્યું છે તે વાત કરું છું. દાદા બોલે છે એક શબ્દ અમારો અનુભવની બહાર નથી, કારણ કે અમારા અને દાદા ભગવાનના પરમાણુનો જે દેહ બન્યો છે તેમાં કોઈ ભેદ નથી. ફક્ત ખોખું બદલાઈ ગયું અને એમાંથી નોખા પડેલા એ ભગવાનનું સ્વરૂપ એ બેઉ એક જ છે. એક દાદા. એ જ દાદા ભગવાન આજે એમની પૂરી સિદ્ધિઓ સાથે કામ કરી રહ્યા છે. એ જ દાદા. હવે આનો આપણે તાળો મેળવીએ તો એનો તાળો બી લોજિકલી, જેની બુદ્ધિ બહુ દોડતી હોય ને તો આપણે લોજિકલી આપણે એનો તાળો મેળવીએ. કૃષ્ણ ભગવાને ગીતામાં શું કહ્યું કે જ્ઞાની પુરુષ એ જ મારું હૃદય છે. દાદા ભગવાને કહ્યું, અંબાલાલ દાદાએ કહ્યું, મોટા દાદાએ કે રણછોડરાય એ જ મારું હૃદય છે. એટલે કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાને કહ્યું જ્ઞાની પુરુષ એ મારું હૃદય છે. આ જુઓ તમે, આ સમજજો, આ બહુ સમજવાની વાત છે. દાદા ભગવાન, અંબાલાલ દાદા કહે છે, મોટા દાદા એટલે દાદા ભગવાન આપણે કહે છે રણછોડરાય મારું હૃદય છે. અને પછી અંબાલાલ દાદાના એટલે મોટા દાદાશ્રીના એ પણ વચનો છે કે કનુભાઈ એ મારું હૃદય છે. એટલે આ દશા, હું તો આ ભાવેશભાઈ જે વાત નીકળે છે ને મહાત્માઓને, હું આ દશા સમજાવવાનો એક પ્રયત્ન તો ના કહેવાય પણ દાદાની સમજ એક શેર કરી રહ્યો છું. ભાવેશભાઈ સમજાવવાવાળા છે નહીં, પણ દાદાની સમજણે આપણે આપણી સમજણ મેળવીએ, દાદાની સમજે આપણે સમજીએ. એ નિમિત્ત ભાવથી આ વાત નીકળે છે. અને એમાં કોઈને પણ જરા પણ દુઃખ પહોંચ્યું હોય તો માફ કરજો, કારણ કે અમારે આ ખુલ્લમ ખુલ્લી વાત કરવી જ પડે. કારણ કે હવે જ્ઞાની પુરુષની હાજરીમાં તો તમારું બધું સચવાઈ ગયું, મહાત્માઓ બધું જ સચવાઈ ગયું. પણ જો હવે એ સદે હાજરી નથી, હવે જો આપણે નહીં સાચવી જાણીએ તો નથી રહ્યા ગુરુ, નથી રહી પૂર્ણિમા, કે નથી રહ્યો મોક્ષ. એટલે આપણે આ સમજવું જ રહ્યું મહાત્માઓ કે ગુરુ શું છે, ગુરુ પૂર્ણિમા શું છે, આપણો મોક્ષ ક્યાં છે અને ક્યાં હોવો ઘટે. હવે એક એક્ઝામ્પલ લઈએ કે આનું જોખમ કેવું છે. આજે ફરી એક્ઝામ્પલ લઈએ. હવે અહીંયા કોઈ યંગ છે, અલ્પાબેન, તમને ક્યારે જ્ઞાન પ્રાપ્ત થયું? 98. એટલે કનુ દાદાજીથી. ઓકે, કનુ દાદાજી નિમિત્ત બન્યા હતા, બરોબર છે. તમે જ્ઞાન લીધું કે મળ્યું? ઓકે, આપણે વ્યવહારમાં શું બોલીએ છીએ કે 1998માં મેં જ્ઞાન લીધું હતું, જાણે આપણે લેનારા હોય. હા, પણ જ્ઞાન મળ્યું હતું એ પણ કૃપાથી. અને ક્યારે? એ જ્ઞાની પુરુષની કૃપા થઈ ત્યારે. એટલે આપણને જ્ઞાન મળ્યું હતું. માફ કરજો, હું ખાલી એક એક્ઝામ્પલ માટે યુઝ કરું છું. મોક્ષ કેવી રીતે સચવાવો જોઈએ એનો એક્ઝામ્પલ માટે શેર કરું છું. અલ્પાબેન, આપનું તો બહુ સુંદર છે, અમે જાણીએ છીએ. હવે આપણે વસંત દાદાનો દાખલો લઈએ. વસંત દાદા, તમને ક્યારે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? બરોબર. એટલે એમને દાદા ભગવાનના નિમિત્તે પ્રાપ્ત થયું હતું. મોટા દાદાના, અમને પણ મોટા દાદા નિમિત્તે પ્રાપ્ત થયું હતું. અને અમે કનુ દાદાજી પાસેથી પણ જ્ઞાન લીધેલું છે. રાઈટ, વસ્તુ એ છે. પણ વસંત દાદાને અંદર જે દાદા ભગવાનની સ્થાપના થયેલી છે, બરોબર, અને હવે તમને પણ જે દાદાની સ્થાપના થયેલી છે કનુ દાદાજીને સદગુરુ તરીકે, બરાબર, કાલે ઉઠીને
તમને વસંત દાદા આવીને કે અલ્પા, જો હવે તારે તો દાદા તો ખરા દાદા તો આ જ છે, તારે અમને જ ભજવા જોઈએ. અને તમે એમની વાતમાં આવી જાઓ કે આ તો વડીલ છે, સાંભળવું પડે, તો સમજેલા છે. પણ એ સમજેલા છે જો આવી વાત કરતા હોય તો? હા, એટલે એ તારે સમજવું જોઈએ. ખ્યાલ આવ્યો ને? કે એ સમજેલા છે કે નહીં, તો પછી સમજણ લેવાય ને. કોઈ સમજેલું એની પાસેથી સમજણ લેવાય ને. ઓકે, એટલે એ વાત છે. અને તું જો એમની વાતમાં આવી જાય, ખાલી એક્ઝામ્પલ લઉં છું, ડોન્ટ ટેક ઇટ પર્સનલી, હા, જસ્ટ એન એક્ઝામ્પલ. અને તું કે હા વાત બરોબર છે, અને તને તો દાદાના દર્શન કરતાય ના આવડતા હોય, અને તું ફોટાને હવે પછી એ ફોટો બાજુએ મૂકીને તું હવે દાદાનો ફોટો મૂકે છે, દર્શન કરે છે. હા, પછી કંઈક વાત બરોબર છે, ત્યાં ફોટો ઉતારી લીધો અને પછી દાદાનો ફોટો મૂક્યો, એટલે કે અંબાલાલ દાદાનો મૂક્યો. એટલે એમાં થયું શું? ફોટો ઉતર્યો? શું ફોટો ઉતર્યો કે તમે ઉતરી ગયા? હા, એટલે આપણે જ ઉતરી ગયા. એટલે તમને જે કૃપાથી જ્ઞાન પ્રાપ્ત થયું હતું એ બેઝ જ ઉડી ગયો, અને તમે પોતે જ ઉડી ગયા. ખબર પડી ને? એટલે ના રહ્યું જ્ઞાન કે ના રહ્યો મોક્ષ, ના રહ્યા ગુરુ. ગુરુ વગર પૂર્ણિમા કેવી રીતે? અને પૂર્ણિમા ના થાય તો મોક્ષ કઈ રીતે? ખ્યાલ આવ્યો તમને? એટલે આવી રીતે વાત છે. એટલે જ્ઞાની પુરુષે જોયેલો, જાણેલો અને અનુભવેલો એ જ મારો આત્મા છે. હવે દરેકને જેને જેને જે રીતે જે પણ નિમિત્તે જ્ઞાન પ્રાપ્ત થયું હોય ને, એ પ્રત્યક્ષતાએ કરીને તમારે છેક છેલ્લે સુધી, આત્યંતિક મુક્તિ સુધી, ચરમ શરીર પ્રાપ્ત ના થાય ત્યાં સુધી તમારે પ્રત્યક્ષતાએ રહેવું પડે. ખ્યાલ આવ્યો ને? એટલે તારી માટે જે કનુદાદાજી નિમિત્ત બન્યા ને, અને જે ગુરુ તરીકે એ રીતે કે કનુદાદાજીએ દાદા ભગવાન સ્વરૂપે જોયેલો, જાણેલો, અનુભવેલો એ જ મારો આત્મા છે. એ રીતે તું દાદાના દર્શન કરીશ ને તો એમાં કોઈ ખોટ નહીં આવે. ખ્યાલ આવે ને? ખ્યાલ આવે ને? આગળ આપણે વાત ના કરી દશા, બે દાદા પણ દશા કામ કરે છે, દાદા કામ કરે છે. એ દેહ નથી કામ કરતો. એ જ્ઞાની પુરુષની કલ્યાણ દશા, કલ્યાણ ભાવના, અને એમનું નૈમિત્તિક પણ એ તને આપવાવાળા પણ નથી. હા, એ કહે છે કે અમે કંઈ જ્ઞાન આપવાવાળા નથી, આ તો દેહથી માધ્યમથી બની જાય છે, તને જ તારા સ્વરૂપનું ભાન થાય છે, અને અમે પ્રજ્ઞાશક્તિના લેવલે તને હવે ગાઈડ કરીશું. શું છે? છેક મોક્ષ સુધી. એ જવાબદારી જ્ઞાનીએ લીધી, આપણને મુક્ત કર્યા, અને જ્ઞાની કરે છે અમે બંધાઈ ગયા. કઈ રીતે? તો આ રીતે. પણ એ જ્ઞાનીની જવાબદારી ક્યાં સુધી? જ્યાં સુધી તમે સમર્પણ રહ્યા ત્યાં સુધી. જ્યાં સુધી તમે મને છોડશો નહીં ત્યાં સુધી તમે મુક્ત છો. એટલે તમારી ભ્રાંતિથી ત્યાં સુધી જ મુક્ત. પણ જો તમે દાદાને તું છોડી દઉં, વસંત દાદાની વાતમાં આવીને કે ના વાત તો બરોબર છે, ત્યાં ફોટો ઉતાર્યો એટલે ત્યાં દાદાને છોડ્યા, એટલે તું જે ભ્રાંતિથી મુક્ત થઈ ગઈ હતી, હું ને મારા પણ આની, એ પાછું ચડી બેસે. ભ્રાંતિનો ફેર ચડે તને, એટલે તારો બેઝ ઉડી જાય. ખ્યાલ આવે તને? અને દાદાને તો જે જ્યાં જ્ઞાન પહોંચવાનું ત્યાં પહોંચી જશે. ખ્યાલ આવ્યો ને? એટલે આ દશાની વાત છે. એટલે આ બે દાદા, આ જ્યાં સુધી દરેક મહાત્માને સમજમાં નહીં આવે ત્યાં સુધી દાદાના દર્શન થશે નહીં. અને હું પણ આજે સોરી તમે કીધું ને એની અંદરથી જરા મને એમ લાગ્યું કે આપણે પ્રત્યક્ષની ભજનામાંથી પાછા પરોક્ષમાં જવા માટેની તૈયારી કરી દીધી. બરોબર, એવું લાગ્યું મને કે તમે જે પ્રત્યક્ષ હતા એમને છોડી દીધા, અને હવે જેને તમે ઓળખતા જ નતા, જે રીતે આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરીએ છીએ ને એવું લાગે છે. ના, એવું જ છે. પણ એવું જ છે. એકચ્યુઅલી તમે એનાથી પણ નીચે જાઓ છો, એનાથી પણ નીચે જાઓ છો, કારણ કે તમારો આખો બેઝ જ ઉડી જાય છે. ખ્યાલ આવ્યો ને?
હરેશભાઈ શું કહેવા માંગો છો? એક મિનિટ માઇક આપે તમને. હલો, હા, ખરેખર તો એ પરોક્ષથી બી વર્સ છે. ઇટ ઇઝ ધ વર્સ્ટ થિંગ વન કેન ડુ. એનું કારણ કે દાદા ભગવાનથી કનુ દાદા મળ્યા, કનુ દાદાથી મોક્ષ, એ લિંક જ આપણે વચ્ચેથી ઉડાવી દીધું તો તમારું કનેક્શન ક્યાંથી રહે? યુ લોસ ધ કનેક્શન. તમારો ફોટો ભલે દાદા ભગવાનનો હોય, ભલે તમે કીર્તન ભક્તિ કરો, ભલે તમે ત્રિમંત્ર બોલો, બધું કરો તમે, પણ તમારી વચ્ચે કડી જ નથી, અધ્ધર થઈ ગયા તમે. ઇટ ઇઝ વર્સ. એ લિંક કેવી રીતે તૂટે છે હરેશભાઈ? જ્યારે હવે વાત જ્યારે થઈ છે તો આપણે ડિરેક્ટ જ વાત કરીએ ને, ઉછી રાઉન્ડ અબાઉટ કરીને વાત કરવાની નહીં, ગોર ગોર ફરીને વાત કરવાનો મતલબ નથી. એટલે જ્યારે એ મેં કહ્યું ને, દેહધારી પરમાત્મા સમજ્યા તો ખરા, પણ પરમાત્મા બાજુએ રહી ગયા અને દેહધારી પકડાઈ ગયું. અને દેહધારી પકડાયું તો વસ્તુ છૂટી છે, પણ ત્યાં પિન પોઇન્ટિંગ થઈ ગયું કે આ દેહધારી આવા છે ને તેવા છે. અને જ્ઞાની પુરુષની તો પ્રત્યેક ક્રિયા દિવ્ય હોય, અને એ તો તમારા માટે જન્મ લીધો છે. મહાત્માઓ, એમને તો મોક્ષ મળતો હતો, અમને મોક્ષ મળતો હતો, છતાં રોકાઈ ગયા જાણી. અમારી ભાવના જ હતી જગત કલ્યાણ કરવાની. આ ભાવનાના હિસાબે આપણી સમક્ષ આવ્યા સાહેબ. હા, એટલે થાય શું? એ પિન પોઇન્ટિંગ થાય ને, એટલે એ પિન પોઇન્ટિંગ એ દેહને નથી થતી, એની અંદર જે દશા ખુલ્લી થયેલી છે ને ત્યાં પહોંચે છે. અને એ દશા સૌથી પહેલી પહોંચે ક્યાં? જેને તમે બીજા દેહધારીને પકડવા ગયા. એટલે મોટા દાદા કે મોટા દાદાએ શું કહ્યું? કનુભાઈ અમારું હૃદય છે. એટલે એ વિરાધના ક્યાં પહોંચી? દાદાના હૃદયે પહોંચી. અને ત્યાં સુધી નથી અટકતું સાહેબ, એ દશા છે, જ્ઞાની પુરુષની દશા છે. એટલે એ દશા આખા બ્રહ્માંડમાં જ્યાં પણ વિહરમાન હોય એ દશાને ઠેસ પહોંચી. એટલે તમારી લિંક આ રીતે તૂટી ગઈ, જ્યાં સુધી તમારા જ થકી એ દશાનો પરમ વિનય અને સમર્પણતાનો યોગ ના આવે કુદરતી યોગમાં, ત્યાં સુધી એ દશા ભેગી નહીં થાય તમને. એટલે દશાની લિંક હરેશભાઈ આ રીતે તૂટી જાય છે. એટલે આ બહુ એક્સ્ટ્રીમલી ડેન્જરસ ઝોન છે. આજ્ઞા ધર્મ એ તલવારની ધાર પર ચાલવા જેવો છે, અને એનું બેલેન્સિંગ બે જ શબ્દોમાં રહેલું છે: પરમ વિનય અને અખંડ સમર્પણતા. એમાં જરાક પણ ચૂક આવી તો ટુકડા થઈ જશે તમારા. ખ્યાલ આવ્યો ને? ખ્યાલ આવ્યો? એટલે આ બહુ અદ્ભુત, બહુ ડેલિકેટલી ચાલવા જેવું છે આ માર્ગ ઉપર. એટલે એમાં આપણી બુદ્ધિ દોડાયા વગર, આપણી સમજણે ચાલ્યા વગર, દાદાની સમજ એ શેર કરવાની છે ને, એ સમજની જો આપણે થાય ને અને એ પ્રમાણે આપણે આગળ વધીએ ને, તો જ આપણી ગુરુ પૂર્ણિમા છે, મોક્ષ છે, દાદા છે અને આપણું અસ્તિત્વ છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કેવલ સતગુરુ બ્રહ્મા વિષ્ણુ જગત અપાદક ઓમ શ્રી મહેશ્વર મોક્ષ ઉપાદક જ્ઞાની પુરુષ ગુરુ પૂર્ણિમા પ્રત્યક્ષ ઉજ્જવળ. દાદા ભગવાનના સિંહ જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. દાદા ભગવાનના સિંહ જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો.
મુક્ત પુરુષ દાદા ભગવાન મુક્ત પુરુષ સતચિત આનંદ સિદ્ધ ભગવાન સતચિત આનંદ સિદ્ધ ભગવાન દાદા ભગવાન મુક્ત પુરુષ દાદા ભગવાન મુક્ત પુરુષ સતચિત આનંદ સિદ્ધ ભગવાન સતચિત આનંદ સિદ્ધ ભગવાન દાદા ભગવાનના અસીમ જય જયકાર હો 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 દાદા ભગવાનના અસીમ જય જયકાર ઓ આત્મ તત્વ એક છે જેનું આત્મ તત્વ એક છે જેનું ખોખાનો ખાપણ ના જુદાઈ ખોખાનો ખાપણ ન જુદાઈ આત્મ તત્વ એક છે જેનું આત્મ તત્વ એક છે જેનું ખોખાનો ખાપણ ના જુદાઈ ખોખાનો ખાપણ ન જુદાઈ હાજર હજુર સ્વરૂપે દ્રષ્ટાંત હાજર હજુર સ્વરૂપે દ્રષ્ટાંત પ્રગટ થઈ જ્યાં પૂર્ણ ખુદાઈ પ્રગટ થઈ જ્યાં પૂર્ણ ખુદાઈ દાદા ભગવાન મુક્ત પુરુષ દાદા ભગવાન મુક્ત પુરુષ સતચિત આનંદ સિદ્ધ ભગવાન સતચિત આનંદ સિદ્ધ ભગવાન લાગણી સામાને હિતકારી લાગણી સામાન્ય હિતકારી પ્રજ્ઞાને સિંસિયર જાણી પ્રજ્ઞાને સિદ્ધિયર જાણી બુદ્ધિ સમ્યક નિરહંકારી બુદ્ધિ સમ્યક નિરહંકારી પ્રિયકારી અમૃતવાણી ક્રિયાકારી અમરતવાણી દાદા ભગવાન મુક્ત પુરુષ દાદા ભગવાન મુક્ત પુરુષ સતચિત આનંદ સિદ્ધ ભગવાન સતચિત આનંદ સિદ્ધ ભગવાન કાયા સાથે પરમાત્મા પદ કાયા સાથે પરમાત્મા પદ પરમાશ્ચર્ય લૌકિક જગતે પરમાશ્ચર્ય લૌકિક જગતે ખટપટિયારો કડવિતરાગજ ખટપટિયારો કડવિતરાગજ ભવ ભય ભંજક પ્રેમ વિજયતે ભવ ભય ભંજક પ્રેમ વિજયતે દાદા ભગવાન મુક્ત પુરુષ દાદા ભગવાન
સતચિત આનંદ સિદ્ધ ભગવાન. સતચિત આનંદ સિદ્ધ ભગવાન. દાદા ભગવાનના સિમ જય જયકારો. દાદા ભગવાનના સિમ જય જયકારો. ઓ દાદા ભગવાનના સિમ જય જયકારો. દાદા ભગવાનના સિમ જય જયકારો. ઓ દાદા ભગવાનના સિમ જય જયકારો. દાદા ભગવાનના સિમ જય જયકારો. ઓ આત્મોલ્લાસક સન્મુખ કીર્તન. આત્મોલ્લાસક સન્મુખ કીર્તન. પરમ પ્રકાશક જ્યોતિ નિર્મળ. પરમ પ્રકાશક જ્યોતિ નિર્મલ. મોક્ષ સુધીના માર્ગ રક્ષક. મોક્ષ સુધીના માર્ગ રક્ષક. સ્વાતમ વ્યક્તક સિદ્ધ પરમેશ્વર. દાદા ભગવાન મુક્ત પુરુષ. સતચિત આનંદ સિદ્ધ ભગવાન. એક્ઝેક્ટનેસની જાગૃતિ વ્યક્તક. મોક્ષાધ્યાસે અનન્ય દર્શક. ત્રિયોગી શીલવંત અહિંસક. કરુણા સાગર સ્વાતમ લક્ષક. દાદા ભગવાન મુક્ત પુરુષ. સતચિત આનંદ સિદ્ધ ભગવાન. દાદા ભગવાનના સિમ જય જયકારો. મોહે મૂર્છિત દીટ કળી કાળે. આત્મા સન્મુખ કર તું અધ્યાત્મ. આશ્ચર્યકારી ગુરુ પૂર્ણિમા. જય અંબે લાલા વ્યવહારતમ. મોહે મૂર્છિત દીટ કળી કાળે. આત્મા સન્મુખ કર તું અધ્યાત્મ. આશ્ચર્યકારી ગુરુ પૂર્ણિમા. જય કનુ દાદા વ્યવહારાતમ. દાદા ભગવાન મુક્ત પુરુષ. સતચિત આનંદ સિદ્ધ ભગવાન. દાદા ભગવાનના સિમ જય જયકારો. હો દાદા ભગવાનના સિમ જય જયકારો.
હે દાદા ભગવાનના અસીમ જય જયકાર હો દાદા દાદા ભગવાનના અસીમ જય જયકાર હો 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 એ 8 થી તે 50 મિનિટના 8 થી તે 50 મિનિટના જયકારાનું ફળ છે અપૂરવ જયકારાનું ફળ છે અપૂરવ આત્મ સાક્ષાત્કાર ઈશ્વરમ્ય સ્વરૂપ ગુંપન્નાવિર્ભવેશ્વર દાદા ભગવાન મુક્ત પુરુષ સતચિત આનંદ સિદ્ધ ભગવાન દાદા ભગવાનના સિંહ જય જયકાર હો ઓ દાદા ભગવાનના અસીમ જય જયકાર હો દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. જય સચ્ચિદાનંદ. ભાવેશચંદ્રજીના સત્સંગ સાંભળ્યા પછી બે વસ્તુ કહેવાનો મને ભાવ થયો છે કે એક વખત એમને રેફરન્સ કર્યો આપતાવાણી 9 અને એની ચેતવણી દાદા ભગવાન થકી, પણ આજે આપણે જે ચેતવણી સાંભળી એ તદ્દન અપગ્રેડેડ કરણ સંજોગને આધીન નીકળેલી છે. એ ચેતવણીઓ આપણને બહુ જ ઉપકારી નીવડશે અને જે આ સત્સંગ સાંભળશે એનું કલ્યાણ થઈ જશે. બીજું, કનુ દાદાજીના દરેક સત્સંગમાં દાદા ભગવાન સિવાય કોઈ વાત જ આવતી નથી. એટલે એક વખત અમને થયું કે આપણે એક એવો પ્રોજેક્ટ બહાર પાડીએ કે દાદા ભગવાનની ઓળખાણ વર્તમાન જ્ઞાની થકી. એટલે આપણે એક પ્રોજેક્ટ બહાર પાડ્યો. એમાં ઘણા એપિસોડ લીધા, પણ એક એપિસોડ મને આજે યાદ આવ્યો. જ્યારે કેલનપુરનો હોલ બંધાયો નહોતો ત્યારે દાદા ભગવાનની જે સમાધિ છે એ રાઉન્ડમાં સત્સંગ ચાલતા હતા. એમાં કનુ દાદાજીનો એક સત્સંગ આવ્યો તો કોઈ રેફરન્સમાં એ બોલ્યા, જ્યાં દાદા ભગવાનનો અંતિમ ક્રિયા થઈ હતી, એ ઓટલાને આંગળી કરીને બોલ્યા, તમે શું વાત કરો છો? ત્યાંથી ઉઠીને અહીંયા હું બેઠેલો છું. તે વખતે બોલેલા. એટલે એક જ દાદા, એક જ ને એક જ. જય સચ્ચિદાનંદ. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો દાદા ભગવાનના અસીમ જય જયકાર હો દાદા ભગવાનના અસીમ જય જયકાર હો દાદા ભગવાનના અસીમ જય જયકાર. એક જ ધર્મ છે અવનીમાં, એક જ ધર્મ છે અવનીમાં, દાદા હો મન મંદિરમાં, દાદા હો મન મંદિરમાં, આખી દુનિયા ઉજવો સાથે, આખી દુનિયા ઉજવો સાથે, યથાર્થ દાદા પૂર્ણિમા, યથાર્થ દાદા પૂર્ણિમા, દાદા ભગવાનના અસીમ જય જયકાર હો દાદા ભગવાનના અસીમ જય જયકાર. હો દાદા ભગવાનના અસીમ જય જયકાર હો દાદા
અંતસ્કરણ ને મન વચ કાયા અહંકાર મન બુદ્ધિ ને ચિત્ત કર્મેન્દ્રિય જ્ઞાનેન્દ્રિય ચંચળ પાંચ તત્વોને ચેતન ચિત્ત અર્પણ કરી દઉં પ્રભાતમાં બાકી અચળ નિજ શુદ્ધાત્મા સર્વસ્વ અમારું અર્પણ છે ભગવાન તમારા શરણોમાં સુચરણોમાં અર્પણ કરી દઉં પ્રભાતમાં બાકી અચળ નિજ શુદ્ધાત્મા દર્શન જ્ઞાન મૂર્તિમાં ઉજવે નિત્ય પૂર્ણિમા દાદા ભગવાનના અસીમ જય જયકારો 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 સ્વાહિત કર્મો પૂર્ણાહુતે નિર્બીજ સ્વાહા ઉદયો આદિન અનન્ય શરણે નિજાત્માશ્રય કેવળ સત છે દાદાદિન શ્વાસો છ્વાસી જમણીમાં શ્વાસો છ્વાસી જમણીમાં દાદા દાદા સ્વસ્મીમાં શુદ્ધિ જ થાતી ગરણીમાં જ્ઞાન ભરાતું ભરણીમાં દાદા ભગવાનના અસીમ જય જયકારો ઓ દાદા ભગવાનના અસીમ જય જયકારો અવસ્થાની દ્રષ્ટિ જ ચંચળ કેવળ તત્વ જ દ્રષ્ટિ જ નિશ્ચળ આત્મ જ્ઞાની જ્ઞાન અવિચલ જ્ઞાની કિરપે મોક્ષ જયા પર આત્મરમણ હો વ્યષ્ટિમાં ચોખ્ખો પરમ નિજ મુક્તિમાં સર્વોદર્શે નિશ્ચય લક્ષી માણો મુક્તિ મંદિરમાં
वो ही स्वधर्म ज पूर्णिमा, કોઈ સ્વધર્મ જ પૂર્ણિમા, एक ज धर्म छे अवनीમાં, दादा हो मन मंदिરમાં, સર્વાદર્શે નિશ્ચય લક્ષી, આદર્શે નિશ્ચય લક્ષી, માણોજ મુક્તિ મંદિરમાં, માણજ મુક્તિ મંદિરમાં, સર્વાદર્શે નિશ્ચય લક્ષી, સર્વાદર્શે નિશ્ચય લક્ષી, મુક્તિ મંદિરમાં, માણો મુક્તિ મંદિરમાં, કોઈ સ્વધર્મ જ પૂર્ણિમા, કોઈ સ્વધર્મ જ પૂર્ણિમા, દાદા ભગવાનના જય જયકારો, દાદા ભગવાનના જય જયકારો, ઓ દાદા ભગવાનના જય જયકારો, દાદા ભગવાનના જય જયકારો, ઓ દાદા ભગવાનના જય જયકારો, દાદા ભગવાનના જય જયકારો, ઓ દાદા ભગવાનના જય જયકારો, દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ભગવાન શું હશે, ક્યાં હશે, કેવો હશે, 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 સનાતન પ્રશ્ન ગુંચનો કાયમી ઉકેલ છું, સનાતન ભગવાન શું હશે, ક્યાં હશે, કેવો હશે, ભગવાન શું હશે, ક્યાં હશે, કેવો હશે, સ્વરોચ્ચાર મંત્રત્રય જ્ઞાતારંભ સર્વજ્ઞ, સ્વરોચ્ચાર મંત્રત્રય જ્ઞાતારંભ સર્વજ્ઞ, આદિ બ્રહ્મ પ્રણવ મંત્ર પ્રથમ ધ્વનિ હું જ છું, આદિ બ્રહ્મ પ્રણવ મંત્ર પ્રથમ ધ્વનિ હું જ છું, सकल जगत हित कर सूक्ष्मतम सरस्वती, सकल जगत हित कर सूक्ष्मतम सरस्वती, मात्र रोगे संजीवक कृपा दृष्टि संग छूं, मात्र रोगे संजीवक कृपा दृष्टि संग छूं, હું ભગવાન શું હશે, ક્યાં હશે, કેવો હશે, ભગવાન શું હશે, ક્યાં
ચક્ષુની વાણી જ શુદ્ધ દ્રષ્ટિ શબ્દાતીત ભેદ ચક્ષુની વાણી જ શુદ્ધ દ્રષ્ટિ શબ્દાતીત જ્ઞાન જ્ઞાન પૂર્ણેન્દુ પ્રેમ બિંદુ સિંધુ છું જ્ઞાન જ્ઞાન પૂર્ણેન્દુ પ્રેમ બિંદુ સિંધુ છું જગત અધિષ્ઠાનના આવરણો છેદનાર જગત અધિષ્ઠાનના આવરણો છેદનાર નિર્વાણી અધિષ્ઠક આરાધ્ય ઉપાસ્ય છું નિર્વાણી અધિષ્ઠક આરાધ્ય ઉપાસ્ય છું ભગવાન શું હશે ક્યાં હશે કેવો હશે ભગવાન શું હશે ક્યાં હશે કેવો હશે પૂર્વ જન્મે સ્વયં સિદ્ધ વર્ત વિશ્વ કલ્યાણ પૂર્વ જન્મે સ્વયં સિદ્ધ વર્ત વિશ્વ કલ્યાણ અનેકાંત ભીડમાં સંપૂર્ણ સ્વાર્થી છું અનેકાંત ભીડમાં સંપૂર્ણ સ્વાર્થી છું પ્રત્યેક અવસ્થામાં શુદ્ધ ઉપયોગ બુદ્ધ પ્રત્યેક અવસ્થામાં શુદ્ધ ઉપયોગ બુદ્ધ બુદ્ધિ પ્રશ્ન સીમાઓનો ઉત્તરની સીમ છું બુદ્ધિ પ્રશ્ન સીમાઓનો ઉત્તરની સીમ છું ભગવાન શું હશે ક્યાં હશે કેવો હશે ભગવાન ક્યાં હશે કેવો હશે જય સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ એક મહાત્માનો એક ફીડબેક આવ્યો છે જે રિસર્ચ સેન્ટરમાં સુરતના એક મહાત્મા છે શું નામ છે નેહાબેન ગાંધી એમનો આજે સવારનો એક પોસ્ટ આવ્યું છે આદરણીય વસંત દાદા લાલા અંકલ લક્ષ્મી આંટી સુરેશ અંકલ ઇલા આંટી આપને અમારા જય સચ્ચિદાનંદ જન્મારો ધન્ય થયો જ્યારે પરમ પૂજ્ય જ્ઞાની પુરુષ શ્રી કનુદાદાજી દ્વારા જ્ઞાન પ્રાપ્ત થયું એમની અસીમ કૃપા અને કરુણાના સ્નેહ સાગરની અનુભૂતિ સતત કરતા રહ્યા એમણે આપેલા જ્ઞાનને સમજવામાં કદાચ અમે કાચા હતા અથવા તો પુરુષાર્થની કમી હતી ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે એમનું નિધિધ્યાસન કરતા આંખોમાંથી અશ્રુનો સ્ત્રોત વહી રહ્યો છે એમની જ કૃપા છે કે એમની ગેરહાજરી હોવા છતાં તમારા લોકોના માધ્યમથી અમે જ્ઞાનમાં ઊંડા ઉતરી શકીએ છીએ HSRCના માધ્યમથી જ સમજાયેલી કે ગૂંચવાયેલી કડીઓ ઉકેલાતી જાય છે જ્યાં અટક્યા ત્યાં ઉકેલ હાજર વસંત દાદાના અનુભવ અને લાલા અંકલ દ્વારા અપાયેલી
પ્રેક્ટિકલ સમજથી HSRCના ક્લાસ લેતા તે પ્રમાણે ખરેખર જીવન જીવાતું જાય છે. દાદાજીને માથે પડી છું અને તમારા બધાને પણ આપ સર્વે અમારા ગુરુ છો. આશીર્વાદ આપજો કે દાદાજી એ આપેલા જ્ઞાનમાં જ નિરંતર રહી શકીએ અને સહેજ આગા પાછા થઈએ તો કાન પકડી સીધે રસ્તે લાવજો એવી આપને નમ્ર વિનંતી છે. નેહાના જય સચ્ચિદાનંદ.
સમર્પણ થયું. We cannot even surrender by our will. Willfully we cannot surrender. Because if we are in the delusion, by not knowing who we are, and in the delusion, illusion comes after. First is the delusion. And so how can we surrender? Right? So we could not surrender willfully. By our own will, free will, we could not surrender. But Dadaji made us surrender our wrongly believed I, which is I am Rani, that part was surrendered. Right? And this body is mine, all the minus and I-ness, that was surrender. That happened through grace. Gnani Purush. So what happened? Our wrongly believed I am, and wrongly accused I, that is through doership. I am the doer. All the activities is happening because I am the doer. So this false accusations, so that I got charged. And that same I, is getting discharged now. Now we know our I means our real state. What is our real pure state? Right? And what is this I is a relative I and a real I. There is only one I, there is not two I. But it's how we live with our intellect. Mahatma Dasha, how do we dwell in the I-ness? Right? Before we didn't have this choice. And how do we dwell in the I-ness? I am. Because we are Mahatmas now, we have a choice. You understand? The choice to Agnadani Purusha and Jagrati, that where I should be. To be or not to be. Right? To be Rani or not to be Rani. Right? And to be what I am, Shuddhatma. So you have choice, right? So that's what we were discussing yesterday. So now everyone is clear about this part? What was surrendered? Right? કોઈને ના સમજણ પડી હોય તો આપણે ડિસ્કસ કરીએ, because unless you understand what was surrendered, I still don't fully understand. So my question, I guess, is I understand by relative viewpoint I'm Shita, by real viewpoint I'm Shuddhatma. But the interim state, through interim state, it's sometimes I'm Shita, sometimes I'm Shuddhatma. Is that a right way to say it or no? No, interim state is the state by which we observe Shita. Right? That is what you are. You are Shuddhatma. Right? Yes. So there is you should not think that interim state can be Shital or can be Shuddhatma. That is Shuddhatma. But as an through interim state, you're like Mahatma Dasha, you have your own free will. Here that free will, why it's called free will? Because that will to stay in your pure soul state has come because your burden of I-ness and minus has been surrendered. That's why you have that free will through that Mahatma Dasha. So that's why you said Mahatma Dasha is very important, because that's where the free will. That is what you are Shuddhatma. That's the stage, right? In the middle stage you are Shuddhatma. Yes. But that Mahatma Dasha, for now, right, for this life and for now, Yes. is in the form of a belief. Not as a pure soul state, as what it should be.
but it is only a belief at this stage. So before your belief was, I'm Shita. I am Shita, I am doing it, I am the doer. All the activities are happening because I am the doer. Everything is happening through me, right? So that was the wrong beliefs, right? And that was not just the only wrong belief, because the main belief that I am Sheetal, because of that there are thousands of other wrong beliefs. I am auntie, I am mom, I am daughter, I am an employee, right? I am tall, I am short, I am fat, I am slim. Thousands and thousands, that is infinite. That is called vikalp. Vikalp. Right. So, in the presence of original Kalpa Shakti, right, actually this Buddha, means this body, is in existence because of this pure soul. એટલે pure soul ni, because of the presence, this body is in existence. Without that, there is no body. There is not a single living form in the entire universe without the presence of the soul. It's impossible. There is no life without, right? But other living forms, they cannot understand. They don't have this intellect to understand, right, their own existence. But when we become human, when we come to human form, at least we know our existence, how it should be, what is right, what is wrong, and our intellect. So, sorry, I missed the point. હું શું વાત કરતો હતો? So Sheetal, interim state, Mahatma Dasha. આપણે Mahatma Dasha કહીએ તો do you understand? Because you must digest this word every day, because that is the state you are living. That is your inner living part. Right? Mahatma Dasha state is the inner living part. Right? And one is the relative part, but in the relative there are two parts. In the relative also there are two parts. Mahatma Dasha is also relative, it's not real. Why I am calling it, why is called relative? Because it's still in the form of belief. But that belief is to dwell in the real form. Right? The Chetan Bhavne Pamini Chasasudya. That belief is touched by our pure soul state consciousness. That's why it is right belief. No, you answered my question. I understand it now. You answered my question. So that belief, because it has touched the pure soul state consciousness, that's why that belief is also relative, because it has only touch, but it cannot, we cannot stay, we cannot dwell in that state because the Sheetal of the relative part is not taken care of. So It's a proximal belief. where does Prajna Shakti fit in? Who's staying in Panch Agnya? Is that interim state? Yeah. Okay, so when Dadaji gave you 5 agnas, Yes. so Dadaji gave 5 agnas to whom? To you? To Sheetal. To Sheetal, right? Right. So who has to follow 5 agnas? Sheetal does. Sheetal has to follow. But whether Sheetal is in 5 agnas or she doesn't live by 5 agnas, who observes that? Oh, that's the interim state? No, I'm asking you, who observes that? Who observes that? Shuddhatma? Yes. No. Shuddhatma observes that, right? Whatever Sheetal is doing, observes every second, every fraction of the second. Because that's the pure nature, absolute nature, to observe, to know and see, right? But until our pure innate nature
itself is experienced through our interim state. That nature works through interim state, which is Mahatma Dasha. Until we merge into the original pure state, till then, that light is working through the Mahatma Dasha and guiding Shita. So, Understand? so I understood that Sheetal is mind, body, speech that are discharging. That are discharging, yeah. So I thought that the interim state or something like Let's call it Mahatma Dasha. Mahatma Dasha. Yeah, just we call it, let's keep it simple, right? Yeah. Why I am calling interim state, so that you understand that there are three parts. One is Sheetal, where your life is getting lived out through Sheetal. There is middle part, who has the right belief now. That middle part, I, is the Ahankar. Right? But before that, I was wrongly believed. Like I am Sheetal. But now that part has got the right belief. And what is the right belief? I am Shuddhatma. But you are not Shuddhatma yet. Yeah, correct. Right? So that's the middle part. That's why we call it interim state. Right. Because we are in the middle and through Prajna Shakti, we have to reach the final state. Right? You understand? Yes. That's why we call it interim state, because we have yet to reach a final pure soul state. To reach means to experience. Reach means it's not any destination or place where we have to reach, but it's the experience. It's the stage of the experience. So until that, the original pure soul state, the knowing and seeing qualities, right? That light through Prajna Shakti guides Shita. Our Mahatma Dasha is at the Prajna Shakti level. It is at Prajna It is the Shakti. Prajna Shakti. Right? I see. So, where I was always confused by this part because it was never clear, even though it's been so many years. But that who's staying in Panchagnya? But now I understand that while Sheetal, mind, speech, body are discharged, the only Purusharth left for Sheetal is Panchagnya. Is that? Yeah, that Is is that Panchagnya, but how will you put it into practice? Everybody has 5 agnas. And what is the simplest one-liner to put 5 agnas into practice? Now let's ask few people, right? Anyone can answer, like whatever you know or whatever, that's okay. It's not about right and wrong, it's about understanding in a correct manner. To stay in 5 agnas, if you have Mahatma Dasha, everyone knows now. So how will you live with your Mahatma Dasha to stay in those 5 agnas? It's only one. There's only 2 words. Yes. Yes. No. Yeah. So I am Shuddhatma, right? It's in the belief form. So if we want to experience that belief in our own absolute experience, then we need to get rid of Sheetal. How we can get rid of Sheetal unless we observe Sheetal? Can you get rid of Sheetal? No. You have to observe. Yes. And what is Sheetal doing? And if Sheetal is doing wrong, and all the mistakes and blunders Sheetal has brought forward, right? It has been brought forward as a carried on luggage, Yes. right? Right. So it has to be taken care of, right? Yes. Yeah. So for that, there is only one simple process. Shuddhatma Chu, I am pure soul state, I am Shuddhatma, but because you cannot reach the original state
Yet, because to take care of Sheetal, deal number 5 with Sheetal, with your knowing and seeing qualities, which is our jova janvano swabhav. Right? So, હું શુદ્ધાત્મા છું, it's in the form of observing people through knowing and observing qualities. Okay. And gradually, you will understand Sheetal better and better. So when I observe Sheetal doing something wrong or making a mistake, that's the interim state through who is observing through Prajna Shakti or the Then light? if you observe Sheetal, then only know Yeah, sometimes that you are doing something wrong or right. right. But if there is no observer, how do you know? Then Sheetal will judge. Using her intellect, she will be the judge and she will be the criminal too. Not criminal, but she will be the one who makes mistake and she will be the judge herself. Right. So we need to have an independent party as an observer, who is neither judge nor the criminal. Not criminal, I mean what do you call, nor the, yeah, Accused. not accused or who is not at fault, put it this way, right? So that's why through Mahatma Dasha we observe Sheetal. So then through Mahatma Dasha we guide Sheetal to stay in Panchajna, is that Now Sheetal tries to follow. right? She also decides every morning, "Hey Dadaji, मैंने 5 घंटे में रहने शक्ति आपको." And then she says that in the afternoon, Sheetal says, "Ask every day, I cannot Yes. live with 5 agnas." And then she does it again. "Dadaji, Yes. मैंने शक्ति आपको." And next day same thing happens. Oh, Dadaji, it keeps on happening to me. Does that happen to you? Yes. Happens to me as well. I'll share one experience on this, and this is through research that it became clear. So there is mind, body and speech. Man, vachan and kaya. Right. So now I want you to remember man. Okay. Then there is antaskara. Right. We have heard about that. Yes. So today after presentation one slide was there. In the antaskara there are 4 parts. Yes. Man, Chit. buddhi, chit And ahankar. and ahankar. Buddhi, chit, ahankar are distinctly, understandably and comprehensively different. Okay. Right. Speech and body on this side is also exactly comprehensively different. The Gujwado, the whole problem is because in both of these there is the same word, man. Man is the root, this is linguistics only, for manyata. Manyata meaning belief. It rises from man. Now which man is the one with the mind, speech, body, and which man is with buddhi, chitta, ahankar? If you can distinguish this is a prayog. Anytime you find yourself in wrong belief, just ask one more question. This is a how-to. Which is the wrong belief source? Is it the antaskaran man or is it the mind, speech, body man? It will open so many, it's revealing. It's going to reveal your own journey. I don't want to define any further because each one of you should do this on your own. I don't fully understand why Yeah, but આમાં શું છે? why do you So- say 2 minds? I didn't Because there is man as a word okay. is described as the integral part of the 4 and integral part of the 3. Oh yes. Okay. Okay. Right? Yeah. The assembly is mind, speech, body. Yeah. The assembly on this side is mind, consciousness, intellect and Right. ego. Okay. So there is mind here also, there is mind here also. Okay. You have to be mindful about which mind it is. But to put it simple, right?
wherever through your observation you see that your eye is sprout, you see sprout in your daily life and living, that when you go to work, I'm an employee and I'm doing this and all that. So that's eye sprouting. Why sprouting? So that it gets discharged. Because you already charged that I-ness and I'm the doer, so the same doership is getting emptied out through that. When it sprouts that I am doing this, why it happens with the natural process for that borrowed power to get emptied out with in a correct manner. And you can let it empty out in a correct manner if you know, oh, I am not the doer, Sheetal is the instrumental doer. So whatever I was charged in the doership form gets discharged as a non-doer form. You understand? Yeah. Right. So the second belief, wrong belief, for example, oh, I am dark, I'm tall, I'm short. So then what you have to do? This is not me. Wrong belief. Simple. So the second one was at the Antaskarana level? No, don't get Don't get confused into there. it, okay. I mean, if you want to go in detail, but otherwise, Okay. you have to see wherever your eye is sprouting, Okay. and you have to nullify it with the right belief. I'm Shantatma, that's it. This is not me. So that's Mahatma Dasha when I When you correct under that, correction and all When that. you do that correction, Yeah. what happens? You get rid of the wrong belief first. Your right belief gets reinforced at the same time. And by reinforcement means you are becoming that pure soul state. You understand? So you get two benefits. Your wrong belief is fractured. Right. It's only broken, but it's not removed yet. It's still with you as a fractured bone. Dr. Anand. Right? But you haven't lost that belief completely yet. You haven't got rid of it. Right. But when you stay with it, then at least that part of the certain percentage of that wrong belief is completely get nullified, because against that you put the right belief. So wherever your eye sprouts up, you keep putting this, I am Shuddhatma, this is not me, this is not me. And I will sprout up in like so many ways during the day. You can see it yourself. Right? You sit in the car, I am driving. Yes. You eat, I am eating. You sleep, I am going to sleep. Right? You speak, I am speaking. So how many times? 10 times, 20 times? Or so those are all wrong beliefs. Wherever you see that I am sprouting up, it's wrong belief. Right? So you have to nullify it with simple process. But if you want to go in detail, yes. You can go into the detail later. But એ મહાત્મા દશાનું એવું કહી શકાય કે જ્યારે whenever you do I am Shuddhatma, you can only be Mahatma, you cannot be Sheetal. The fact that you are doing I am Shuddhatma is your Mahatma. but at a time, your I-ness can only be in one place. Yes, The I can only be in one place at a time. at a time. At a time. So when you're working, right, you have to focus, right? Yeah. You can't work as a Shuddhatma and look at the computer. You have to work Right. and you have to focus as well. Yes. So let Sheetal work and you have to tell Sheetal 9 to 5 you have to give your food. You have to be focused with your work and get rid of all these files, right? You have to do that. And who says don't do that? You have to do it, right? But inside your understanding that Sheetal is going to work, Sheetal is doing all this. I am not doing it. So you just take the I part and let the activities get taken care of. The only thing is
put back the eye. That's it, simple. Pull back the eye. Right, you pull it back. Before your eye was first and then the work used to come second. Yes. So now let the work get. Sorry, my voice is a bit louder. Forcefully think that's મારામાં softness થોડી ઓછી છે. When I speak, I am still learning. Actually, I should speak softly. And with all this, બધા US વાળા બધા થોડા soft હોય છે. I am still an Indian, born Indian and still an Indian. Yeah. So when you experience the bliss, is that the internal state actually experiencing the bliss? The Shuddhatma and the bliss. Shuddhatma, the pure soul state doesn't have need to experience because that's its very nature. It doesn't have to do any efforts. It's always in that bliss state, permanent bliss. Not even for a millionth of the fraction of the second, there is no, discontinuity in that thing. It just dwells in that state, naturally. So whatever is naturally, there is no effort, there is no activity, but it's natural. But because we cannot stay, cannot experience, that's why through Mahatma Dasha we just feel a glimpse of that final state experience. Like, I will share an example today. We were coming here with Sushil Bhai in the car. So I sat in the car and we're driving. First 10 minutes, I was just looking at it. Oh, this building is gone. Oh, I read the labels. Oh, this is there, this is there. No upयोग. So I told everyone in the car, okay, let's focus. Let's have a upयोग. જ્યાં આપણી નજર પડે, right? Whatever we see, like tree and wherever we see living form, let's look at a Shuddhatma, right? So within split of a second, as soon as we decided, and then the next scene was like then few trees came, right? And what does it come to me? What comes to me naturally? Shuddhatma. So before, without upयोग, it was boundary nice. Oh, lemon, no. Right? Without upयोग. With upयोग, whatever you feel that calmness, feel that experience, and two things happen. So when I see Shuddhatma in a tree, right, I get an opportunity to dwell in my soul state. Otherwise, how will you get an opportunity? Right? Unless you see a living form, how are you going to see Shuddhatma state? Because you cannot experience here. You are the process. So how are you going to see your pure soul state? In the living form. That's the only way. Right? So that experience, that whatever you said, that bliss, so body becomes so light. I was watching like this. And then suddenly the body changed. Right? There is no effect on the body because although I see it, I am not looking behind my eyes. I'm looking through the Shuddhatma glasses. Right? What are you visualizing when you look at Shuddhatma in a tree? You just say Shuddhatma, pure soul state. Shuddhatma. There's no image in your mind or anything that comes through. Shuddhatma means it's just a form of suffering, that's all. So we are, all of us. It's the form of suffering with a bundle of the sufferings built, pre-built, carried forward luggage. Right? And we might have paid extra 150 a bag as well. Minus and minus, yeah? Sorry, I have another question. It's a little bit different topic, so may I ask the question? Yes. So I noticed, in Hinduism we have a lot of dualities.
we have like Ram and Sita and Shiva and Parvati, Krishna and Radha. How does it relate to the Akram Vignan with relative and real? So see, gods and goddesses and different things like Mataji, Tirthankar Bhagwans, right? So it's a गुण पूजा છે શું કે ગુણ પૂજા, right? So through that, like when we pray to Mataji, so Mataji gives us, makes our prakriti sahaj, natural. It brings a naturality in our daily living as well with file number 1. Because when I was watching those trees as a lemon and apple tree and whatever, it's unnatural. But when I watch Shuddhatma, that's natural. I am natural too, and I am watching other living form as a natural thing as well. Understand? So આ બધા ગુણોની ભજના છે. માતાજીને કરીએ તો આપણે એવું કહીએ કે it brings the naturality in our living with file number 1. Right? So unnatural part of this knowing and seeing, which Manan tries to do, right? Instead of Shuddhatma taking care of it, Manan knows and tries to see with his own eyes and tries to understand with his intellect, right? So instead that process is taken over. So આ ગુણોની પૂજા છે. Same thing, Shivji is nothing but it's a liberated form state, and it's always in the instrumental form. Shivji is not in Himalaya or in top of the Everest, right? It's not like that. Dadaji is Shivji, right? Because it's sorry, but I see the dual. There's always two. There's always 1 and 2 together. And okay, like Shivji and Parvati, say for example. Krishna and Radha, right? So there is some, in Hinduism, they focus, if you look at the history of Hinduism, there's always 2. So let's see 2. And Akram Vignan, I think there's also like relative and real. There must be some relation that... There is 2 to become 1. 2 to become 1. Let's see. And the world is full of duality, so is everyone is. And the big science removes all those dualities, right? And puts us in a non-duality, in oneness. So let's see Shivji Parvati. What is Parvati? What is Shivji? Shivji and Parvati is our own relation. That's our Prakriti and Purush. Our pure soul state, Shiv. And Parvati is our Prakriti. When we receive Gnani through Dadaji's grace, Parvati becomes so pious, and Divya Prakriti, as a divinity comes in there, right? Why the divinity comes in? Why it becomes so divine? Because through Mahatma Dasha, our Prakriti is worshipping Purush, is Shiva. So that is divinity. So Parvati merges into Shiv. Prakriti, Purush, merge થઈ જાય. That's the final state. So now you see Shivji Parvati. Same with Radha Krishna. Krishna Bhagwan, Vasudev, Gnani Purush. But everybody, how did they not worship, but how did they understand Krishna Bhagwan? As a Vasudev. Vasudev means human form which has got a lot of powers in a relative way, plus some powers in the real way as well, but more sort of in a relative powers. Like they are very powerful and all those, and they have got a lot of siddhis and કળાઓ કે ને શું કહેવાય કળાઓને શું કહેવાય arts. Yeah, my interpreter is there at the moment. No, it's good. I mean, I'm learning, Shailaben. It's good. I need their help because, yeah. So, Krishna Bhagwan and
actually only one person understood as a Gnani Purush. And who was that? Huh? Arjun. Even he didn't understand by himself. Krishna had to give him this divine Divya Chakshu. What all of you have. Right? For how long? Just for a few minutes. Not like us for permanently. So that he understand what his real form is. Right? So for that, then Gita and all this dialogue with Arjuna and Krishna, that is Gita. So that's where he gives divine vision and he realizes who he is. And then Gita no dialogue. એટલે કૃષ્ણ ભગવાન actual form. If you see in our photos, like our mandirs and everywhere, we put 3 forms of Krishna Bhagavan, not one, right? So first is Srinathji Bhagavan. Right. Srinathji means how should we pray to Srinathji? Srinathji is Krishna Bhagavan in the form of Dadaji, the form of Dada Bhagavan, the Gnani Purush state. Right? So that Srinathji Bhagwan આપણને મળ્યા and we got his shelter. Chhatra Chaya ને શું કહે છે? Divine shelter. We got his divine shelter, right? Through which we can grow and become our real self, experience ourselves. So we dwell into real self. Second is Yogeshwar Krishna. That's the true form of Krishna Bhagwan to worship. In the middle. That's why it's in the middle. And what's in his hand? So with the Sudarshan Chakra, he can, if he just goes like that, it can kill so many people. Yeah? So what does it kill? It kills something. What does it kill? Wrong Huh? wrong belief. Wow! Yeah. Oh, okay. So it kills wrong belief. And what happens? Our right belief gets reinforced. Shuddha. Right? And the third form is Balaji Bhagwan. Right? Normally we pay Balaji to have his, we worship Balaji so that we can attain his grace in the form of relative way. Balaji ની પૂજા આખા વર્લ્ડમાં થાય for the prosperity, right? And for the relative favorables or whatever you call it. Balaji Bhagwan. Balaji Bhagwanનું સત પણ એવું છે. કૃષ્ણ ભગવાનનું આજે વર્શિપ તો આખા વર્લ્ડમાં હોય, right? બાલાજી ભગવાનનું પણ સત બહુ છે. So we can, but આપણા મહાત્માઓની જે થાય ને એનું તો કંઈ વેલ્યુ જ હોય છે. Because we got that direct જ્ઞાની પુરુષ link connection. So આપણા નમસ્કાર જલ્દી પહોંચે. So બાલાજી, but આપણે રિલેટિવમાં પણ માંગવાનું ને રિયલમાં પણ માંગવાનું છે કે અમારું રિયલમાં પણ અમને કાપડ કરજો અમારું મોક્ષ લક્ષ્મી અને રિલેટિવમાં પણ આપણા ફેવરેબલ્સ રિયલ એન્ડ રિલેટિવ ફેવરેબલ્સ એટલે આવું છે એટલે ડ્યુઆલિટીનું. Now sorry, I have gone too forward. But we'll cut down kariye. Radha. So what is Radha means? Radha means who used to like Krishna Bhagwan and yeah. Krishna Bhagwan jo Leela karta tha. Radha in the garden. No, but which garden? Krishna Leela karta tha, but in which garden? This garden. Means to worship our pure soul state, nature, natural qualities through our Agna Dharma Purusha is called Radha. So even I am Radha too. I am a male. How can be a Radha? But yes, as a Mahatma Dasha, I worship my own pure soul state through my Purusha. Right? My pure soul means Krishna Bhagwan. Put it this way. So if I portray myself as Radha, as a Mahatma Dasha, so I am worshipping Krishna Bhagwan, that is Dada Bhagwan, that is Gnani Purush, that is my Shuddhatma state.
through my Purusha, Agna Dharma Purusha, right? That is called Radha. So I am worshipping my own natural qualities of knowing and observing. But how do I practice? Through Agna Dharma, through Purusha. Right? So now you understand the dualities? The dualities are there to become one. And this Akram science is the only science in the entire universe, right? Which removes all the dualities, right? And it becomes clear to us and it frees us from all the dualities, even in our relative field as well. Right? In relative part, there are dualities everywhere. Right, wrong, right? With mercy and violence, daya and hinsa. Right? Now you will say, how daya and hinsa together? So Dadaji gave a simple example. Right? A pregnant cat is killing a bird and, right? Has killed a bird and she was trying to eat it because natural, like cats, they are naturally born to prey, to hunt. So she kills and eats it. So when you see, right? So Manan says, oh, the cat killed the bird. Right? She should not have done that. But that cat is pregnant. And for her, food is very important for his kittens, for the milk, for the kittens, right? So when you say, when you have daya here for the bird, at the same time, not violence, but there's the opposite force there for the kittens. Daya and hinsa cover badi. If she doesn't eat, her kitten's gonna die. But through the natural process, it was supposed to happen through the instrument of the cat for that bird to get killed. It's a natural process. Right? So, if it doesn't happen, how will this animal, all the living animals, how will they survive? Right? In the natural cycle, like part of the natural cycle. So, jya daya ho na jya hinsa ho, how will they always work? And આપણું સાયન્સ શું કરે છે આમાંથી આપણને ફ્રી dualities. Sorry, I got distracted. નહીં હું બહાર નીકળી ગયો. Yeah, I want to. So you started, as I was trying to understand Mahatma Dasha, and you started saying, okay, you know, Shikal decides in the morning, Dada Bhagwan help me stay in 5 Ajna. Then by afternoon, why can't I stay? Then you didn't finish. Can you finish that thought? Oh, it happens every day. And it happens with me every day too. Every day happens with me, honestly. Don't think that Bhavesh Chandra, no, I'm only a Chandra, means just a seed that sprouted within me. And who am I? But I have yet to practice this 5 Agnas. Practice means I have to do a conviction every day. Dadaji, you do not have to practice it. But with your conviction, practice will follow. Practice will follow. Right? So I have to say the same thing, Dada, Shakti Apo. Final Samlavani Karikam, Shakti Apo. Sometimes I do that, in the next minute, I had an argument. It happens. Because that argument was pre-built before the upload. But that my conviction wasn't pre-built. That's my Purusha. That I want to do. I want to stay in 5 Agnas. That's what counts. Not that I'm not following 5 Agnas and I had an argument. If it was in my hand, I wouldn't have let that happen. But it was not in my hand. It was bound to happen because my account through Vyavashit Shakti was primed to get cleared with that other file or whatever. So it just happened. So Dadaji શું કહે છે? Everything is fill in the space, everything just happens. And we think it's happening because of us. But
everything just happens. That doesn't mean that you have argument with and then don't say that it just happened. Don't do that. But just to understand that. So while you were asking, he actually explained in his own આજે સવારનું જે કીધું ને the trees know. Yes. So he just explained the exact same process We all in both his own. Then you said the upyog. So he said before upyog was set, it was lemon tree and palm tree and this that, right? Yeah. Naming system. Right. Lemon tree is a name, palm tree is a name. So I used to Sukati, not the souls. Right. So then he said the upyog and then he is doing Shuddhatma only, so the names shed away, relativity sheds away, only real, and then he is in real because upyog is already set. So this Right. is Yeah. So if I were to say in a very simple way what Mahatma Dasha is, I can say that the right belief now that I have that I am completely separate from, I am pure soul and separate from. Shuddhatma, that's the. That's You don't it. believe So I am just separate, that- just to I am Shuddhatma. Okay. Only one line. Okay. I am Keep it pure. short and simple. Yes. Yeah, so go ahead. So that's the crux of it, that That's I it. am pure soul, I'm that Shuddha. right belief that is now active in. Okay. Now I will give you very simple way to everyone. I am Shuddhatma is in the form of belief. It's also in the form of a conviction, our nischay, and it is also our goal. So this I am Shuddhatma is just not the belief. It's in 3 forms. Sorry, 4 forms. Pratiti. Right? So that's in 4 forms. You have to understand these 4 forms. O Shuddhatma Chu. Then, if you understand these 4 types of Shuddhatma phases or different connectivities and different what you call practical transformations, then you will be very easy for you to live with Five Number One. So let's do that, right? So first of all, Shuddhatma Chu is the right belief, right? And all the other beliefs are wrong beliefs besides that. Anything else is wrong belief. And this right belief makes us frees us from all those wrong beliefs. First thing, right? Second thing is, હું શુદ્ધાત્મા છું એ આપણો નિશ્ચય પણ છે. That's our conviction. આપણે શું બોલીએ છીએ પ્રાર્થનામાં? હું નિશ્ચય નિર્ણયથી શુદ્ધાત્મા છું. Right? So નિશ્ચય and નિર્ણય. 2 words. Right? So નિશ્ચયથી I am pure soul. શુદ્ધાત્મા છું. That's our real conviction. And નિર્ણય, which is the decision part, is our relative part, relative conviction. So निश्चय निर्णय बोले, there is a meaning to that. There are 2 convictions. One is real, one is relative. So relative conviction હું નિર્ણયથી હું શુદ્ધાત્મા છું means I am શુદ્ધાત્મા અને મારું relative part life જે exhaust થઈ રહી છે એમાં પણ હું શુદ્ધાત્મા. નિશ્ચયથી તો હું છું જ, પણ આ રિલેટિવ લિવિંગમાં પણ શુદ્ધાત્મા છે. એમાં આપણે ડિસિઝન કરવું પડે ને રિલેટિવ લિવિંગમાં. That શીતલ decides that એ નિર્ણય શીતલનો છે, શુદ્ધાત્માનો નથી. અને હું શુદ્ધાત્મા છું, રિયલ કન્વિક્શન, that's in the form of મહાત્મા દશા. એ નિશ્ચય જે આપણને પ્રાપ્ત થયો છે. પણ રિલેટિવ લાઈફમાં એ રહે છે નથી રહેતું. That's why you have to decide every day. And you have to practice every day. હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્માની પ્રાર્થના એટલા માટે જ કરીએ છીએ આપણે કે આપણી રિલેટિવ લિવિંગમાં એ ડિસિઝન stays with us. And do you understand? Right? So 2 convictions. એટલે આ રીતે. That's why બાજુ કઈ એટલે that's why we have to pray every day શુદ્ધાત્મા પ્રત્યે પ્રાર્થના, so that we get the source of strength, શક્તિ તો અંદર જ છે. But we just have to
right? We have just had to pray with our Lagu Bhav to Dadaji Shakti. The Shakti આપણને મળ્યા કરે. To stay in the real condition through our relative living. You cannot stay in the real conviction without your relative living part is taken care of. Understand? So that's how it happens. So એમાં નિશ્ચય પ્રાપ્ત થયેલો છે, right? પણ એ હજુ એ કૃપાથી એ કૃપાથી એટલે એના પર પછી આવીએ તો પણ હું ખાલી 4 પાર્ટ સમજાવ્યો એટલે આ 4 પાર્ટ્સ તમને કહું છું, રાઈટ? એટલે રિલેટિવમાં આપણે આ કન્વિક્શન થઈ ગયું રિયલ, બરોબર? આઈ એમ પ્યોર સોલ સ્ટેટ, હું શુદ્ધાત્મા છું, એ પણ થઈ ગયું, આ પણ થઈ ગયું. થર્ડ ઇઝ ધ પ્રતીતિ, હું શુદ્ધાત્મા છું, નિશ્ચય આપણું રિયલ કન્ડિશન પણ થઈ ગયું, રિલેટિવ લાઈફમાં પણ આપણું શીતલનું ડિસાઇડ થઈ ગયું, ડિસિઝન આવી ગયું શીતલનું કે ના હવે મારે શીતલ સાથે રહેવાનું છે. આઈ હેવ ટુ લીવ વિથ શીતલ એઝ અ ઓબ્ઝર્વર, શુદ્ધાત્મા. એટલે એ શીતલ ડિસાઇડ કરે છે એની રિલેટિવ લાઈફમાં, એ શુદ્ધાત્મા નથી ડિસાઇડ કરતા. દેટ ઇઝ વાય કોલ નિશ્ચય અને નિર્ણય, એ ડિસિઝન પાર્ટ તો તારો જ રહ્યો. ખબર પડી ને? બીકોઝ જે શુદ્ધાત્મા નથી, જે સ્વભાવમાં નથી, એને સ્વભાવમાં આવવાનું છે. ડુ યુ અન્ડરસ્ટેન્ડ? અને એ સ્વભાવવા માટે મહાત્મા દશા આપણને સ્વભાવ પુરુષાર્થ પ્રાપ્ત થયો છે, નોઈંગ એન્ડ સીઈંગ ક્વોલિટીઝ. એટલે આ વસ્તુ છે, એટલે રિલેટિવ લિવિંગ. એટલે આ શીતલનું ડિસિઝન છે. મારી આજે બી લાઈફ જઈ રહી છે એવરીડે, પણ હું શુદ્ધાત્મા છું અને હું મારી ઓબ્ઝર્વર તરીકે જ છું. અને શીતલ એનો વ્યવહાર કરે છે. શીતલ ઇઝ લિવિંગ અ રિલેટિવ લાઈફ, લિવિંગ જે બી એની ઇન્સ્ટ્રુમેન્ટાલિટી લઈને આવી છે, that will come into effect through the power of the Avasti Shakti. Right? But I am only an observer. Means શુદ્ધાત્મા તરીકે મારા જોવા જાણવાના સ્વભાવથી આ ફાઇલ નંબર 1 સાથે છું. So I am with Shital, not in Shital. Because you have decided that I don't want to be in Shital, I want to be Shuddhatma. So you are living with Shital, part starts there. Because your decision is there. Right? Yes. In your relative living. So now I think everyone should have clear understanding now how this whole process works. Right? Yeah. So, એ પતી ગયું હવે? આજે હું શુદ્ધાત્મા છું, that's in 2 forms. So let's separate. હું શુદ્ધાત્મા છું, everyone who forgets that I am not શુદ્ધાત્મા, કોને એવું નથી રહેતું? Everyone remembers that I am શુદ્ધાત્મા. કોઈને એવું થાય ખરું? કોઈને પણ એવું થાય કે હું શુદ્ધાત્મા નથી? એને હું એ જ પૂછું છું કે હું શુદ્ધાત્મા નથી, એવું થાય કોઈને પણ? એક સેકન્ડ માટે પણ થાય? So what is that? What is that? You are so doubtless. There is not a single doubt that I am not I am શુદ્ધાત્મા. એમાં ડાઉટ જ કોઈને ના આવે. Right? Why? What is that? That is called pratiti. And Shraddha means હું શુદ્ધાત્મા છું, એ શ્રદ્ધા means the real faith. અને એમાં જે નિશંકતા આવે means doubtless state. કોઈને શંકા ના આવે. Right? એ નિશંકતા means we can by mistake ઊંઘમાં પણ ડાઉટ ના આવે એવું સ્ટેટ છે. That is pratiti, means it stays with us till our moksha, final state. And that is the form of Pragnashakti. And that is Dada. So that's how Dadaji is going to be with us till we attain moksha. Means till we merge into, till we dwell permanently in our absolute state, which is pure soul. Can you imagine જ્ઞાની પુરુષની કૃપા? છેક સુધીની જવાબદારી આ રીતે લીધી છે. Understand? So Dadaji is with us through the Pragnashakti. Pragnashakti એ જ દાદા છે. 5 આજ્ઞા એ દાદા છે, પ્રજ્ઞાશક્તિ એ દાદા છે. You understand? Right? હવે પ્રજ્ઞાશક્તિ, if you want to
Hug Dada. Can you hug Dada? Right? How can you feel Dada within yourself? So એની માટે આજ્ઞા કરવા. Right? Yeah? આજ્ઞા કરવા. So that through prajna shakti, આજ્ઞા ધર્મથી મહાત્મા દશાની કોન્શિયસનેસથી અને પ્યોર આપણું ફોકસથી, રાઈટ, આપણા ઉપયોગથી ટુ ડીલ વિથ ફાઇલ નંબર 1. એ આઈનો ચોથો પાર્ટ થયો. મીન્સ હું શુદ્ધાત્મા છું એ તો આપણું છે જ કન્વિક્શન, બટ ઇટ કેનોટ સ્ટે લાઈક ધેટ. વી કેનોટ એક્સપિરિયન્સ ધેટ. ખબર પડી ને? એ એક્સપિરિયન્સ કરવા માટે આપણે શું કરવાનું? એ નિશ્ચયને બીજી રીતે લેવાનું. એ નિશ્ચયના બે પાર્ટ. હું શુદ્ધાત્મા છું તો એવરીવન ઇઝ ક્લિયર એન્ડ ઇઝ ધેર વિથ યુ. ઇટ વિલ નેવર ગો અવે. But the other part is in the form of Purusha, which is knowing and seeing qualities. The Nishchay etle to deal with file number 1 with our absolute nature qualities of knowing and seeing. Right? So, એ આપણું પાક્કું થતું જાય. એકદમ clear knowing and seeing qualities થતી જાય. તેમ આપણું original pure soul state છે knowing and seeing, which is permanent. એમાં આપણું ફેઝિસમાં આપણું ટ્રાન્સફોર્મેશન થતું જાય. Molecule by molecule. Slowly. It's a process. આપણું વિઝન જેટલું ક્લેરિટી આવતી જાય. વિઝનમાં ક્લેરિટી ક્યારે આવે? જેમ આપણે શીતલને ઓબ્ઝર્વ કરતા જઈએ એની મિસ્ટેક્સ દેખાતી જાય. Try to understand our own mind, speech and body. આપણને સમજાતા જાય. Right? It becomes more clear to us. એની મિસ્ટેક્સ દેખાય, એના પ્રતિક્રમણ થાય, રાઈટ? વ્યવહાર શુદ્ધિ થાય. શું કહેવાય? વ્યવહાર શુદ્ધિ થાય. જેટલી વ્યવહાર શુદ્ધિ થાય એટલું અહીંયા કાંઈ થાય, એટલું એક્સપિરિયન્સ થાય. એક સાથે બને આ વસ્તુ. બટ યુ કેન, તને વ્યવહાર શુદ્ધિ થતી દેખાય થ્રુ ધ પુરુષાર્થ, પણ આ પાર્ટ તને દેખાય નહીં. You can only experience. But the Sheetal part you can see, oh, Sheetal made this mistake and she corrected it and she followed 5 ajnas on her. You can see this part. But this part you can only experience the glimpse of that. But it is always the same level. So gradually through this ajna dharma purusharth, આપણા બોડીના જે મોલેક્યુલ્સ છે ને, આપણી પ્રકૃતિના જે પરમાણુઓ છે ને, એ બધા પરમાણુઓ બધા શુદ્ધ થતા જાય. જે બધા અશુદ્ધ પરમાણુઓનો આપણે જે સ્ટોક ભરીને આવ્યા છે ને, એ બધા સ્વભાવમાં આવતા જાય થ્રુ ધ ઇફેક્ટ. પરમાણુ તો ઓરિજિનલ ફોર્મમાં તો પ્યોર જ છે, બટ બીકોઝ દે ગોટ ચાર્જ બીકોઝ ઓફ દેટ હાઈનેસ, એ ચાર્જ થઈ ગયા અને એમાં વી લાગી ગયો. વી એટલે શું કહેવાય? વિશેષ ભાવ, એક્સેસિવ ભાવ. જે પાવર નહોતો ત્યાં આપણે પાવર આપણે માનીને બેઠા. સહજ બિલીફ ને બદલે excess. So it's a excess. Effortless I is now exercised by egotistical I. Yeah. So દાદાજીનું એક સૂત્ર છે which I will share and it will help you a lot. આપણું જે હુંપણું છે ને, આઈનેસ, એ આપણું જે અટેચમેન્ટ વાળું હું છે ને, અટેચમેન્ટ વાળું હું, આપણે ઈમેલ કરીએ છીએ ને તો અટેચમેન્ટ કરી જોડીએ છીએ, ખ્યાલ? હા, રાઈટ. Sometimes if you iPhone માં if you don't use that include attachment, તો attachment add ના થાય emailમાં. The email goes without that attachment. So I has got lot of attachments. So આપણું જે relative I છે ને, which has got this conviction that હું શુદ્ધાત્મા છું, એ જ્યારે attachment વાળું I જે છે ને આપણું relative પાર્ટમાં, એનાથી ફ્રી થાય ને એટલે પછી સ્વભાવમાં આવશે. Understand? Or confusing?
પોતાપણું જે કહે છે અટેચમેન્ટ વાળું જે આય છે ને તે પોતાપણું છે. એટલે આગળ જે માનેલું ને આઈ before in our past lives, the incorrectly believed I stays with us today, not as a charged I. આજે તો we are non-doer now, but the incorrectly believed I છે ને, it tries to make us believe again that I am this. You are not Shuddhatma, you are this. It tries to keep it that way because of the past charge, which is getting discharged. Past charge માં શું હતું? I am this. I am this, right? So when it's discharged, the charge is still there. Do you understand? Yes. But it only gets discharged when we take that, no, I'm not there. So that's the main Purusha. So that's the main position. Yeah. So પેલું જે Separate થાય ને, it is still within that very near proximity. It's just separated. પેલું તમને grab કરાવે પાછું. લઈ લે પોતાપણું કર. પેલું So it's like, હું શુદ્ધાત્મા છું એ તો ખબર જ છે. Like we know, we all know we are શુદ્ધાત્મા. But હું મિતાલી છું એ ભૂલાતું નથી. એ ભૂલાય નહીં ને. Yeah. આપણે કેટલા જન્મોથી એવું મિતાલી છું એવું લઈને આવ્યા હતા. કેટલા, how many lives? For example, 5, 10, 15, pick a number. Huh? Infinite. So infinite lives ની practice હોય and we just attain Gnan what, how many years? 5 years? 10 years? 15? At the most? તો કેવી રીતે જાય? જલ્દી ના જાય. But still this Gnan has this power. જો તમે આની જોડે રહો ને તો you can have કેવલ જ્ઞાન in 1 hour. એટલું powerful science છે. કેવલ જ્ઞાન થઈ જાય તમે. But because of this time cycle we are in, the influence, time influence, and our intellect, right, is highly developed, but on the other side. It's on the other side. આ બાજુ એવું ડેવલપમેન્ટ થાય ને એટલે I have one quick question. તમે કીધું ને કે I search થયા કરે, like all the time. I just keeps on popping, like I. I. So like lot of times ke I am right. You know, એ બી ઘણી વાર pop up થાય. And then, you know, Dada has said કે હાથી મોક્ષ ને નાથી સંસાર, right? So like lot of times it's hard to accept what is, Dada said કે everything happens, you know, તો બી accept કરાવતા it takes time. Yeah, it will take time, it will take, and it takes practice as well. And the practice, બીજી કશી નથી, not in the form of practice, but practice is in the dealing with file number 1. How you are dealing with file number 1. And dealing is not in actions. Yeah. Dealing is our understanding, and through that understanding we understand. What's your name? Mitali. Mitali. Through that understanding you can understand Mitali better. That dealing I'm talking about. So it's our real dealing in our relative life and living. To take care of our relative part. So it's our real dealing in our relative living. Right? So એનાથી આપણને સમજાતું જાય. અને આ બધું તો થવાનું જ છે. I am right ને wrong ને he is right and he is wrong ને એ બધું આવવાનું જ છે. But Dadaji has put in one sentence, whatever happens is correct, and whatever has happened through Vyavasthit Shakti, it has happened so that I can be freed from that account or from that result or from that effect, whatever it is. એ મને છોડાવવા માટે આવ્યો છે. To make me free from my past liability. So let's embrace it and take that opportunity and free ourselves from that effect or mistakes or whatever it is, or relational aspects and attachment and aversions or whatever, whatever form it is, but just free yourself. Right? That's your Purusha. Free yourself. We are totally free. But with this belief, we are totally free. But, and Dadaji has burnt all our paths, right? Debit deeds, what you call it, right? Pap Punya, everyone knows, right? Then
we attain Jnana, Dadaji has burned through his Jnana Agni all the devil deeds, પાપ બધા ઘૂસી ગયા છે. There are certain part which you have to clear yourself. કારણ કે બધું કાઢી લે તો પછી એક ટાઈમે કેવળ જ્ઞાન થઈ જાય, એક પણ મિસ્ટેક બાકી ના રહે તો પછી કેવળ જ્ઞાન થઈ જાય. પણ જ્ઞાની પુરુષ બધું કરી શકે, but certain part is જ્ઞાની પુરુષ તમારી અંદર આવીને તમને રિયલાઇઝ ના કરી શકે, પણ તમને તમારા સ્વરૂપનું ભાન કરાવી શકે કે જેથી કરીને તમે પોતાથી છૂટી જાઓ. તમે જે રીતે બંધાયા હતા મિતાલી સાથે, the way you got bound with Mithali through your incorrect beliefs and that accused living, the સ્વરૂપનું ભાન થાય, you realize yourself, and now you learn real living with real conviction with undealing થાય, and you free yourself from your own Mithali, you yourself free Mithali from that bondage, right? તો જ્ઞાની પુરુષ એ ના કરી શકે, but yes, Jnani Purush can dwell in you at a prajna level, but it cannot be your ये शुद्धात्मा लेवले काम નથી કરતા, because પ્રજ્ઞા લેવલનું કામ ક્યાં સુધી છે કે જ્યાં સુધી મિતાલી અહીંયાથી દાદાની આંગળી છોડીને અહીંયા આગળ હાથ ના મિલાવે ને ત્યાં સુધી જ્ઞાની પુરુષ છે. You understand? એટલે all the every soul is independent. અને એનું ફ્રી જે બોન્ડેજમાંથી ફ્રી થાય ને એ પણ ઇન્ડિપેન્ડન્ટ પ્રોસેસ હોવો ઘટે. કોઈ એકબીજામાં કરીને ના આવી શકે. ખબર પડી? નોટ ઇવન તીર્થંકર ભગવાન can't do that. એટલે every soul is independent that way, and bondage is also independent, right? But to attain this knowledge, સ્વરૂપનું ભાન કરવું, that is the crucial part. Without that you don't understand what is bondage and what is freedom, because what was bondage and you believed it as a freedom and you are living like that. The real freedom is starting now to live freely without any bondage of I-ness and my-ness, right? So that's how it is. That's why જ્ઞાની પુરુષની આ બહુ એટલું important stage છે આ આખા મોક્ષ માર્ગના પ્રોસેસમાં. Such a wonderful system, I would say, for liberation in this natural process. And Gnani Purush is such a beautifully, divinely divine instrument through which this process happens. Yeah? So Prajna Shaktiના level આ જ્ઞાની પુરુષનું કામ છે. અદ્ભુત કૃપા, એટલે it's just unbelievable. It's hard to put in the words. So today you saw me that tears just came out, right? Because through this medium I got Dada. Through this medium. So I should be so thankful to this medium, my body, speech and body vision. That through you I met Dada, right? So I must respect that. So all of you. So all of, not you, all of us. આપણે બધામાં all of us રાખવાનું, આપણે. So આપણામાં જે દાદાની અભેદતા હતી ને, oneness, એ oneness આવે. Oneness in our living, oneness in our vision, oneness in our experience, oneness. We become one. Your soul. Right? So this is the power. I hope you have gained more clarity today, because you have asked me a lot of questions from this side. So I hope you understood me. Yeah? Okay. So now these triplets will never forget this process. But don't say each other, hey, you are file number 1, you are Shuddha, don't say that. But I think the biggest role will come for, who was the middleman? I think the biggest effort will come on in his part, in her part, sorry. Right? Because you're in the middle and you have to guide this too.
Because she is the pure soul, is only observer. She can't do anything, she can only observe. So you got the toughest part. I'm just joking. But it's good if between sisters, if you can practice this, it's good. Yeah. Right. So, આપણે હાપાસ ફ્રી થયા? Okay, okay. So this is તો શીતલ, તમે લોકો ક્યારે જ્ઞાન લીધું તમે? मैं 2006. Oh, sorry. Let me change my phrase again. ક્યારે જ્ઞાન મળ્યું? 2006. See, આપણે ડેઈલી લાઈફમાં આપણી આજે નીકળી જાય છે ને, because of the ownership. આપણી સ્પીચ એટલી વિધાઉટ ઓનરશિપ મારી નથી, એટલે નીકળી જ જાય. પેલા મારાથી પણ ભૂલ થઈ જાય. મારાથી એટલે મારાથી ના બોલાય, ભાવેશભાઈથી ભૂલ થઈ ગઈ. મારાથી કઈ મીન્સ આઈ ટુક ધેટ, મેં ટોપી પહેરી લીધી, આઈ પુટ ધ કેપ. મારાથી ભૂલ ના થાય, બોલાય નહીં. મારાથી મીન્સ એ કોણ બોલે છે? મારાથી ભૂલ થઈ ગઈ કોણ બોલે છે? નહીં, અહંકાર બોલે છે. એટલે કે શીતલ બોલે છે. એ અહંકાર બોલે છે કે મારાથી ભૂલ થઈ ગઈ. વળી મારું એટલે અહંકાર આવી ગયો. મારું મને એ અહંકાર. એટલે તને બધાને હવે ખબર પડશે, મારું ને મને આવ્યું એટલે અહંકાર જાગ્યો. હે, અહંકાર ઉઠ્યા. આપણે કહેવાનું ભાઈ બેસી જાઓ, અમારે તમારી જગ્યા બરોબર છે, તમે કહો છો તે, પણ અમે તો શુદ્ધાત્મા છીએ એટલે બરોબર છે, બેસી જાઓ, અમે ટેક કેર કરી લઈશું. એટલે મારું ને મને આવ્યું ને અહંકાર બોલે છે, પણ એ ડિસ્ચાર્જ અહંકાર છે. ડિસ્ચાર્જ અહંકાર કરીને પાવર તો એનો એ જ છે જે ચાર્જ અહંકારમાં હતો. પાવર ઓછો નથી થયો, પાવર એક સેન્ટ પણ ઓછો નથી થયો, એ જ પાવર છે આજે પણ. બટ ધ ઓનલી ડિફરન્સ ઇઝ એ ડિસ્ચાર્જ અહંકાર છે ઇન ધ સેન્સ ધેટ અટેચમેન્ટ વાળું જે આઈ છે ને, એનાથી આપણે ફ્રી થઈએ છીએ વિથ અવર રાઈટ બિલીફ. એટલે એમાંથી અટેચમેન્ટ નીકળી જાય છે અને આઈ સેટ થઈ જાય છે. ઈમેલ અટેચમેન્ટ વગરનું ઈમેલ, અટેચમેન્ટ વાળું ઈમેલ, સિમ્પલ થિંગ, રાઈટ? સેમ થિંગ. એમાંથી ખાલી અટેચમેન્ટ નીકળી જાય છે. That's what is acknowledgement is. Beautiful analogy. Same. Emma, if you have an email that you charge the attachment to, Right. okay, I'm using now the Gnani Shabda, charge. When you reply, Yes. it automatically removes. In order to actually keep the attachment, you have to forward the email. True. Yes? Yeah. So So now that- don't forward, just Just reply. Don't forward. So that it doesn't keep rolling. The same I in its habitual belief does not keep the potlu with it. So always reply. That is the Chotyagna Sambhavani. Reply. Don't forward. આજે જે ડ્રામા થશે ને, એમાં તમારા બધાનું આપણે જે આ વાત થઈ ને, વોટ એવર વી ડિસ્કસ એન્ડ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. ટુ બી ઓનેસ્ટ, મારું આજે અન્ડરસ્ટેન્ડિંગ બહુ ક્લિયર થઈ ગયું. ઓનેસ્ટલી આઈ એમ ટેલિંગ યુ. Honestly, I'm telling you, there are so many things which just came out naturally, and like 4 parts of I knew it's there, but in the same process, in a like a interconnectivity, it didn't occur to me before, and that's because of your medium. So I must be thankful to you all. And we are always a learner till the last breath. And એનાથી બી આગળ જઈએ તો we will be always a learner until we clear our subtlest part of the mistakes and we achieve that keval jnana. ત્યાં સુધી we are just learner. Keep on learning. શિષ્ય ભાવ ત્યાં સુધી. છેલ્લે પછી
શિષ્યભાવ એટલો લઘુ થઈ જાય કે પછી એને નીચે જવાનો સ્કોપ જ ના હોય, સીધું પ્યોર સોલ સ્ટેટમાં થઈ જાય. એટલી લાઇટનેસ હોય કે there is nothing beyond that. એટલો લઘુ થઈ જાય, રાઈટ? અને ત્યારે that means that ego is completely gone to zero level in a relative existence I'm talking about, right? અને તે વખતે ડ્રામેટિક અહંકાર પણ ના હોય કે બોડીની એક્ઝિસ્ટન્સનો અહંકાર પણ ખલાસ થઈ ગયો હોય. That's the final stage, right? ત્યારે ઓટોમેટિકલી કેવળ જ્ઞાનમાં થઈ જાય. Gnani Purush is ahankar is zero, right? પણ એ ડિફરન્ટ છે. અને આજે વાત કરીએ ને કે બોડીની એક્ઝિસ્ટન્સ, એ ફાઇનલ બોડીની વાત કરીએ, ફાઇનલ બોડી. એનું આપણે હમણાં વિચારવાનું નહીં. પણ મારો what I meant to tell you is that we are always a learner. એટલા માટે મેં તમને કહ્યું કે છેલ્લી બોડી મળે છે, ચરમ શરીર, રાઈટ? ત્યારે કેવળ જ્ઞાન થવાનું, ત્યાં સુધી આપણે શીખવાનું છે. આપણે હમણાં નહીં સ્ટાર્ટ કરીએ તો ક્યારે પાર આવશે, રાઈટ? If we don't become learner today, if we don't cultivate, right, that our learning process, પછી કેવી રીતે આગળ આપણે લર્નર? આજે આ લાઈફમાં the way we live with file number 1, એ જ આગળ carry forward થશે. But not in the form of luggage, but in the form of freedom. આગળ શું થતું હતું? બધું કેરી ફોરવર્ડ લગેજ ન થતું હતું, અને 150 નહીં 200 ભરીને બી લાવ્યા છે બેગો આપણે, એક્સ્ટ્રા બેગ. પણ હવે બધું બેગેજ ક્લિયર થતું જાય, અને આગળ જે કેરી ફોરવર્ડ સ્ટોક થાય, that results in our freedom process, and it's helpful in our freedom process. It results in our freedom. It's not a carried forward excess baggage, right? But excess કેટલું રહ્યું કે જેટલી મિસ્ટેક્સ એને ક્લિયર થવાની રહી એટલી. But that is not called excess. That is called remaining balance of our mistakes part. એટલે excess તો રહ્યું જ નહીં હવે, ખ્યાલ આવ્યો? Whatever we can't clear in this life through 5 જ્ઞાનાગ્નિસ, એટલું જ આવે. એટલે રિમેનિંગ પાર્ટ ઓફ અવર વ્યવહાર જેટલો રહી ગયો ને, વ્યવહાર શુદ્ધિ બાકી રહી ગયું હોય, એટલું જ હવે આગળ રહ્યું, ખ્યાલ આવે? એટલે હવે આપણું એક્સેસ લગેજ નીકળી ગયું, એટલે આપણે પૈસા નહીં ભરવાના, રાઈટ? યા મારા ને મનનું જે કીધું ને, મારું ને મન જે આવે, so it's actually both are very useful words. So when you say તને કશું ભાવે છે, right? તને name something you like. Chocolate. Okay. So મને chocolate ભાવે છે, right? In that one, money. Okay. So now there is a thing that I'm sharing as my experience. So I separated, you know, આપણે ગુજરાતીનું કરું છું ને, right? Separation. મારા મનને ચોકલેટ ભાવે છે. Right? That means મારો part and manno part are now separate. The language itself, since we were, this is before Gnan. Gnan to આપણને પ્રાપ્ત થયું ક્યારે? Whenever we approach the Gnani Purush. Until then, the world has, meaning Gujarati teachers, language teachers, English teachers, mom, dad, brothers, whoever, they all have taught us this habitual language. Mane bhave che, right? They actually teach you to be in that egotistical belief system. So now that you attain this krupa, responsibility is upon you to change your language. You cannot keep saying the previous language, otherwise there is no escape. You will keep doing this. So which language is that? Which language is that to deal with this relative language money? તો આપણી પાસે કઈ લેંગ્વેજ છે બીજી? આપણી પાસે બે લેંગ્વેજ છે. એક તો આ સ્પીચમાંથી આપણે જાણીએ છીએ, અને બીજી લેંગ્વેજ છે આપણી અંદર છે, રિયલ સ્પીચ વાળું અને અંતસ્કરણ. એટલે આપણું રિયલ લેંગ્વેજ થી આપણે ડીલ કરવાનું. એટલે આપણી
રિયલ અંતરભાષા. શું કહ્યું? અને અંતરભાષામાં પણ બે પાર્ટ. એક રિલેટિવ અંતરભાષા અને રિયલ અંતરભાષા. Sometimes we can say 1,000 words without speaking. How can it happen? How can it happen? Without speaking, how can you speak? It's impossible. Can you? Body language. No. Sometimes. Okay, right. Let's give an example. Sometimes there is a tight situation, like something has happened in the family, and 5 of us sitting there, right? Nobody's saying a word. Nobody's saying a word. Everybody's doing like this. Nobody's speaking a word. Right? But inside, it's like the express is going inside. All the missiles are firing inside. That is antarvacha. That is relative speech. It's a rolling the eyes. Inside. Right? That is antarvacha. Relative. So it can say so much without even speaking. And you know, whatever comes through this speech is not even 1% what's inside. So this speech is in a discharge form. Right? And the antarvacha is in the form of opinions. And opinions આપણે એટલા બધા લઈને આવ્યા છે અંદર. એ બધું stored opinions છે. And these are expressed opinions. What is it? Expressed opinions. So one is stored opinions in a very, very subtle form. Right? And when the missiles are going inside, that's the opinions are getting exhausted, but the timing is not there for it to come out in the speech. અંદર બધું બોમ્બાર્ડિંગ થયા કરે, મિસાઇલ્સ ફાયરિંગ થયા કરે રિલેટિવ અંતરવાચામાં, અને પછી when the time comes, when I meet Sheetal, પછી બધું બહાર નીકળી જાય. You did this and you did that. All that. ખ્યાલ આવે? Sorry, I mean, તમે બધા તો બહુ એટલું નથી, તમારું તો બિહેવિયર બહુ સોફ્ટ ને નાઇસ. So, one is expressed opinions through speech, one is in-stored, built opinions, antarvacha. But the timing or the instrument is not there for it to come out in a physical form of speech. But it's there, the antarvacha. But against that, there is our real bhasha, real language also is inside. And when the internal missiles are going, when the China missiles come, you say no, not that, block it. Keep it. I've got anti-missile system here. Right? Anti-missile means non-opinion state. I'm not with you, sorry, wrong, go back. આપણે ક્લિયર કરીએ. ખાલી એક્ઝામ્પલ આપું, આને કોઈને ખબર પડે તેવી. એટલે આવું છે, અંદર આપણું કન્ટિન્યુઅસ ચાલ્યા કરે. એટલે સમટાઈમ ઇફ યુ ઓબ્ઝર્વ યોર સેલ્ફ, અંદર રિલેટિવ પણ બતાવે અને એની સામે રિયલ બી બતાવે. સમટાઈમ ઇફ યુ સી ઓબ્ઝર્વ યુ, તો both speeches are, against each other. It's taking place at the same time. ઘડીકમાં આમ બોલે, આ પાછું રિયલ પાછળથી આમ બોલે. But at that time, if you're not aware as a Mahatma Dasha, તો પછી શું થાય? રિલેટિવ રિયલને ટેક ઓવર કરી, એટલે રિલેટિવ પછી બેસી જાય પાછું. એટલે પ્રજ્ઞાશક્તિ ચેતવે તમને, પણ તમે તે ટાઈમે જી દાદા એમ કરીને પેલાને બેસાડી દો. જી દાદા, this is right. પેલું બેસી જાય. If you do not catch that moment, fraction of the moment, relative is so powerful. પેલું દબાઈ જાય પ્રજ્ઞાશક્તિ. દબાઈ જાય in the sense
એ ચેતવણી જતી રહે, પછી યુ મિસ ધેટ, એટલે ત્યાં લીકેજ થઈ જાય અને પેલું ઓપિનિયન કામ કરી જાય. યુ અન્ડરસ્ટેન્ડ? અને એની ઇફેક્ટ તમને આવે. પછી આપણું તારું ફેસ કેટલું સ્માઇલી હોય, કેમ આનંદ ના હોય? આ જો ને આનંદ, કેટલો આનંદ છે. હા, આનંદ આવે કે નહીં? પછી અંદર ઓપિનિયન કોઈની માટે હોય તો કેટલો આનંદ આવે. હા, પણ કોઈની માટે પોઝિટિવ ઓપિનિયન હોય તો અંદર શું થાય? You feel good. As soon as you see positive, you feel better. પણ નેગેટિવ જો આટલું બી જોઈ લીધું તો તમારો કદાચ અડધો કલાક, કલાક અને કોક વાર અઠવાડિયું લઈ જાય, કોક વાર 6 month પણ લઈ જાય, અને કોક વાર તો keeps on dwelling with you. પણ એની સામે જો આટલું પણ પોઝિટિવ જોઈ લીધું ને, એટલો પાવર છે પોઝિટિવ જોવામાં અને પોઝિટિવિટીથી રહેવામાં. To be positive and to observe positivity, positive vibrations બહુ કામ કરે. અને આપણું જ્ઞાન આજ્ઞા કરવું એ પોઝિટિવ વાઇબ્રેશન્સ. તમે કહ્યું મહાત્મા દશાનું કામ મોટું છે, તમે આપેલા ટ્રિપ્લેટ્સના એમાં કહ્યું ને એક્ઝામ્પલમાં, તો આપણે આ મહાત્મા દશાનું આપણું ઇમ્પોર્ટન્સ છે, તો આ એટલે આપણે જેટલું પ્રજ્ઞાશક્તિને વધારે સાંભળીએ એટલે એ ખીલતી જાય મહાત્મા દશા. એટલે મહાત્મા દશાનું ઇમ્પોર્ટન્સ શું છે? પ્રજ્ઞાશક્તિથી ઇન્ફોર્મેશન લઈને શીતલને આપવાનું, મેસેન્જર, રાઈટ? એટલે શીતલને ઘડવાની તારે, શીતલને એજ્યુકેટ કરવાની પ્રજ્ઞાશક્તિ. ઇન્સ્ટેડ ઓફ ઇન્ટેલેક્ટ guiding Sheetal, Prajna-shakti guides Sheetal. But let me correct here. Sheetal will always be guided in your relating part to the intellect. That's never gonna change. Until the જ્યાં સુધી bodily existence છે ત્યાં સુધી body તો intellect થી જ ચાલશે. Right? But પ્રજ્ઞાશક્તિથી શું થાય છે કે આપણી જે આ intellect છે ને, it frees us from the influence of this intellect in our relative living part. એટલે આપણી આનાથી જે ઇન્ફ્લુઅન્સ થાય છે ને, this is right, wrong, and sometimes we follow the wrong path, or we take wrong decisions, even knowingly that this is not correct for me. I'm not saying right or wrong. This is not correct for me. This is not in my self-interest. We know that. Prajna Shakti batave. But what happens? We ignore this and we get under the influence of our intellect and we catch that. Instead of catching this, catch that. So messenger છે ને, એ રોલમાં આપણે કાચા પડે. Because we didn't take this message here. Right? And intellect ne kahiye ke no, you are showing me this way, but it's not in my self-interest. So, yeah, next time please show me on my real side, not on the relative side. So two words here, show and listen. Show and listen. Okay. Show means illuminating. Prajna Shakti is a light. So it can only illuminate, through which you can view, look, observe, see. These are 4, by the way. So that is something that's part of the journey. Listen, hear, feel sometimes also, interchangeably. So that is the intellect part. Because you listen to the intellect. Even in English we say that. You listen to your intellect. So now you decide whether to believe the ear or eye. Seeing versus hearing or listening. See, Prajna Shakti is a light. એ પ્રકાશ છે. અને પ્રકાશ કયો છે? કે આત્માનો પ્રકાશ. જે બુદ્ધિ છે ને, એ પણ પ્રકાશ છે. એટલે આત્માના 2 પ્રકાશ. રાઈટ? આપણી આ માઇન્ડ સ્પીચ બોડી એસેમ્બલીને ડ્રાઈવ કરવા વાળું 2 lights through which our mind, speech and body operates.
માઇન્ડ સ્પીચ એન્ડ બોડી એસેમ્બલી, મન વચન કાયા, બે પ્રકાશથી કામ કરે. વન ઇઝ રિલેટિવ લાઇટ વિચ ઇઝ ઇનડિરેક્ટ પ્રકાશ બુદ્ધિ. વન ઇઝ ડિરેક્ટ લાઇટ વિચ ઇઝ ધ પ્રજ્ઞા શક્તિ ઓર શુદ્ધાત્માનો જે પ્રકાશ છે ને, પણ શુદ્ધાત્માનો ડિરેક્ટ પ્રકાશ બહાર નથી આવતો, પણ થ્રુ પ્રજ્ઞા શક્તિ ઇનડિરેક્ટલી કામ આવે છે. It's transfusion. It's still an indirect light, but original light. So let's say direct prakash, otherwise you will get confused. બહુ ડિટેલમાં નથી જતો. I have to keep it very simple and short. એકદમ વન લાઇનરમાં જ રાખવાનું બધું. Try to follow the details, you won't catch a word. એટલે two lights. Two lights. One is Shuddhatma light, one is the intellect light. Shuddhatma light comes through the direct source, which is the pure source state. It's the direct source. And this intellect, Prakash, works through the medium of ego. That's why it's called indirect light. And through that, આપણું માઇન્ડ સ્પીચ એન્ડ બોડીનું આખું ચાલે છે. So that's two lights. એટલા માટે હવે આ ડિરેક્ટ પ્રકાશથી આપણે આ જે ઇન્ટેલેક્ટ છે, જે આપણું સોફ્ટવેર આખું છે ને, આપણું આખું હાર્ડવેર આ ઇન્ટેલેક્ટથી જ ચાલે. દાદાજીએ સમજાવે છે સોફ્ટવેર હાર્ડવેર એવરીવન નોઝ ધેટ. બહુ દાદાજી બહુ સત્સંગ કર્યા છે, રાઈટ? સોફ્ટવેર એન્ડ હાર્ડવેર. સોફ્ટવેરથી પ્રોગ્રામ ચાલે કે નહીં? એવું આપણું માઇન્ડ સ્પીચ એન્ડ બોડીની અંદર સોફ્ટવેર છે ને, રાઈટ? મન બુદ્ધિ ચિત્ત અહંકારનું આખું સોફ્ટવેર. પણ એ પ્રી બિલ્ડ છે, આપણે બુદ્ધિ લઈને આવ્યા છે, એટલે એનાથી આ હાર્ડવેર ચાલે છે. બુદ્ધિ આપણું આ ચાલવાનું ફંક્શન. એટલે બુદ્ધિ ના હોય તો આપણને ક્યાં મૂકી દે? Mental aside. Mental hospital. એટલે એની જરૂરી છે. But what is not required for you as a Mahatma is to what do you call, follow the આપણે એના ઇન્ફ્લુઅન્સ, એના પ્રભાવમાં નહીં આવવાનું. એટલે not to get caught under the influence of that intellect when it's not in our self-interest. If it's in our interest, you listen to the intellect. You're allowed to, right? And that's what you should be doing. ત્યાં ઇગ્નોર ના કરાય, પણ ઇન્ટેલેક્ટ બેવ બાજુ બતાવે. તમારા ઇન્ટરેસ્ટમાં પણ બતાવે, સેલ્ફ ઇન્ટરેસ્ટમાં, and it also shows against self interest. So you listen when it shows in your self interest, તો ઇન્ટેલેક્ટ નું માનવાનું. But when it doesn't show in your self interest, then what do you say? Sorry, stay there. તમે બતાવો છો, but whatever has happened is correct and I accept it. As soon as you accept it, જે નથી એક્સેપ્ટ કરવા દેતો ભાગ છે ને, ઇન્ટેલેક્ટ જ છે. અહંકાર doesn't know what is right and wrong. Is the intellect knows what is right and wrong. But અહંકાર સ્ટેમ્પ મારે છે અને એમાં ટેસ્ટ લે છે. રાઈટ હોય તો એમાં ટેસ્ટ લે છે, અને રોંગ હોય કે વોટએવર તો ધક્કો મારે છે. એટલે એને ગમતું ના હોય, એને ફાવતું ના હોય. અહંકારને ખબર પડી ને. એટલે અહંકારનું ઇગોઇઝમ વર્ક ખાલી ટેસ્ટ લેવાનું છે કે એમાંથી ટેસ્ટ કાઢી એને ના ગમતું હોય તો એને ધક્કો મારવાનો છે, just to push it out or to ખબર પડી. બુદ્ધિનું કામ છે રાઈટ એન્ડ રોંગ બતાવવાનું. ટુ સેપરેટ ફંક્શન્સ. એટલે રાઈટ એન્ડ રોંગ વાળી બુદ્ધિ છે, એટલે ત્યાં આગળ આપણે એને કરેક્ટ કરવાની છે. એટલે એને કહીએ કે નો, ધીસ ઇઝ નોટ ઇન માય ઇન્ટરેસ્ટ, સો નેક્સ્ટ ટાઈમ પ્લીઝ show me on the real side. You said very well that our Mahatma Dasha role is messenger. So when Prajna Shakti shows you, then you listen You have to catch it on and it. pass that message on to Shita. You have to catch on it. Yeah. As soon as you catch on here, that will stop. Yes. Only one light works at a time. Two lights cannot work at one time. એટલે અહીંયા પકડ્યું ને, એટલે પેલી લાઈટ ઓલરેડી એ લાઈટ ત્યાંથી ત્યાં પહોંચી ગઈ ને પછી ત્યાંથી ફંક્શન દેટ ખબર પડી ને આવું છે તરત. એટલે પેલી એની લાઈનમાં આવી જાય તરત, because you catch it here. So if you don't listen, you receive the light and you tell it
because you're not listening now. Yeah. It is not speaking. Yeah. You're not listening. That means you can speak. So you can tell it, Yes. and it must listen. આવું છે એટલે Make the flow one direction. એટલે બધું આઈ થિંક બધાને આજે ક્લેરિટી આવી હશે હોપફુલી રાઈટ સો આ ગુરુ પૂર્ણિમા લેટ્સ મેક ધ મોસ્ટ ઓફ ઇટ એન્ડ ઇફ યુ વોન્ટ ટુ કન્ટિન્યુ ધીસ સેશન્સ આપણે તમે રામને So is everyone here on the JSSY WhatsApp group for the most part? Whoever is not, પ્લીઝ પુટ you યોર can- ના એને you can બધાને call કે me. કેટલા છે તો આંગળી ઉપર કરે ને કેટલા નથી. How many are Most છે JSSY USA most છે જ કેટલા નથી તે આંગળી ઉપર કરો. તો આ તો બધા જ છે. If you feel shy, alright. If you feel shy, you don't want to raise your hand, you can meet myself, you can meet Ruchirbhai right here, you can meet Avni Ben, I think Millie Ben, wherever she's at, somewhere back there. She's also an admin. She went out. She went out. Really went out. Shailanti is an admin, Pranav Uncle's an admin, Vitrag also, I'll make him an admin here in a couple minutes. So any of us, તમને જેનો પરિચય હોય તેને તમે contact કરજો, બરાબર? And we will discuss time, the slot where we can connect with Bhavesh Uncle on a more regular basis. But for today, this is it. And Pranav Uncle and Shaila Masi as you well. will connect with Pranav uncle right on a regular basis but I will be in and out sometimes I'll હું આવીશ ને નહીં આવીશ whatever but Pranav uncle can guide you right in a clear and a short you know and a precise manner અને એ તમને બધું સમજાવશે આખું સાયન્સ અને આખું you need someone here local to be honest અને શૈલાબેન પણ છે But ask timing. What timing is best for everybody? Because when Okay. everybody's here, it's a better So way we can to get we'll send out like a survey monkey or something. Okay. Because right now we gotta wrap up. Bhavesh Uncle has a 4 o'clock adult satsang for another hour. So let's give him a break for about 10-15 minutes. But yeah, we'll send out a survey monkey.